कृष्णा कृष्णा हरे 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 राम राम हरे हरे राम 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 हरे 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 कृष्ण माता जी दंडवत प्रणाम। हरे हरे कृष्णा कृष्ण माताजी दंडवत प्रणाम। हरे हरे कृष्ण माता जी, हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण सर्वेने। हरे कृष्ण हरे सर्वेने। कृष्ण हरे कृष्ण। हरे कृष्णा खूब खूब स्वागत છે આરતીજી માનસીજી કૃષ્ણજી પરેશા પ્રભુજી હિરલ રામાનુજી જતીન પ્રભુજી લલિત कुमार પ્રભુજી માલતીજી રમેશ ચાવડાજી રોશનીજી વૈભવીજી વિનંતીજી વેલકમ खूब खूब स्वागत છે શ્રી શ્રી રાધા હરે મંદિર કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ ખુલ્લાઈ મેંગ્લોરના વતીથી જે જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે એક વાત મને જણાવજો કે મારી પાસે ને આજે ખબર નહીં અત્યારે જ એક તો ચાલુ થઈ છે બેકગ્રાઉન્ડમાં એક પાલખી અહીંયાથી જઈ રહી છે મહારાજની તો જો બેકગ્રાઉન્ડમાં વધારે જ નોઈઝ આવે તો મને જણાવજો ને અવોઇડેબલ હશે તો આપણે કન્ટિન્યુ રાખીએ વચવચમાં શરૂ થાય છે મ્યુઝિક અને વચમાં જ બંધ કરે છે એ લોકો જસ્ટ મને જણાવજો તમે કઈ ડિસ્ટર્બન્સ આવે ને ત્યારે જય ઓકે માતાજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ શરૂઆત કરીએ આજના આ સેશનની શ્રી શ્રી રાધા ગોવિંદજીના ખૂબ જ જે અહીંયા સુંદર દર્શન થઈ રહ્યા છે અને ભાવપૂર્વક પ્રાર્થનાઓ સાથે વિનંતી સાથે શ્રી શ્રી રાધા ગોવિંદના આપણે પ્રાર્થના કરીશું ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી શિલા પ્રભુપાદજીને આપણે પ્રાર્થના કરીશું આ જે જ્ઞાન આપણે લેવા જઈ રહ્યા છે એ ખૂબ દિવ્ય જ્ઞાન છે કોઈ સાધારણ જ્ઞાન નથી તો આપણે એ સમજી અને આત્મસાત કરી શકાય કારણ કે પરિવર્તન જીવનમાં ત્યારે જ આવશે જ્યારે જ્ઞાનને ઉતારીશું જીવનમાં આત્મસાત કરીશું તો આપણે એ કરી શકાય એટલા માટે આપણે પ્રાર્થનાઓ કરીશું આ મંગલાચરણ વાસ્તવમાં શું છે ઘણા લોકોને થાય છે ને કે લેટ જોઈન કરી તો 5-10 મિનિટ સુધી તો આ જ ચાલતું હોય છે લોકોની પ્રેયર જ ચાલતું હોય મંગલાચરણ ચાલતું હોય હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી। વોઇસ છે ને ક્લિયર મારું હા ક્લિયર છે માતાજી। हाँ, હા આવે છે માતાજી આવે છે। શું કામ અહીંયા મંગલાચરણની પ્રાર્થનાઓ એટલી ઇમ્પોર્ટન્ટ છે શું કામ એક એક શ્લોકનો અર્થ તમારી સમક્ષ વાંચ્યો કારણ કે આ મંગલાચરણ વાસ્તવમાં શું છે જ્યારે આપણે કોઈ પણ સારો કાર્ય કરતા હોઈએ છીએ તમને બધાને ખ્યાલ જ છે તો આપણે મંગલતાને આવકારતા હોઈએ છીએ તો આવા જ આ શ્લોકો છે અને બીજો એ કે આપણે જ્યારે કંઈક સારો કરવા હવે આપણે વાત કરી 7મા અધ્યાયમાં કે આપણે જ્યારે આધ્યાત્મના રસ્તે આવીએ અને એમાં પણ ભક્તિ માર્ગ ઉપર આવ્યા છીએ તો માયાદેવી છે એ સુસજ્જ થઈ જાય છે અને બધા જ શસ્ત્રો કાઢીને હવે આપણા સમક્ષ ઊભી રહી છે બીજા લોકોને વધારે હેરાન કરતી નથી શું કામ કારણ કે બીજા લોકો તો એમના ખોળામાં બેઠેલા છે ને આપણે બધે જ્યારે આપણે પ્રભુપાદજી કહે છે કે ભક્તિમાં આવ્યા છીએ તો શસ્ત્રો લઈને એની સામે ઊભા રહી ગયા છે માયાદેવીના સામે તો માયાદેવીની પરીક્ષાઓ ચાલતી હોય છે તો અડચણો ખૂબ આવે આપણને જ્યારે આપણે આ જ્ઞાન યજ્ઞ પણ શરૂ કરતા હોય છે લેવલ 1 છે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ તો ઘણી બધી અડચણો આવે તો એ બધું દૂર થઈ જાય નિર્વિઘ્ન આપણે કહીએ ને કે કોઈ પણ કાર્ય આપણે શરૂઆત કરતા હોય છે તો નિર્વિઘ્ન રૂપથી સંપન્ન થઈ જાય તો એટલા માટે આ બધી પ્રાર્થનાઓ છે મંગલાજી એ ખૂબ મહત્વની છે બધાને વિનંતી કરીશ કે હાથ જોડી અને ખૂબ જ ભાવપૂર્વક આ બધી આપણે પ્રાર્થનાઓ કરીશું તમને વિનંતી છે કે મ્યુટ રહીને કરજો ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितंश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव वृंद की जय शिला प्रभुपाद की जय ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय સદગુરુદેવ કી જય અને આજના જેણે શ્લોક પઠન અને અનુવાદ પઠન કર્યા છે એમની પણ જય કોણ હતા એ
માનસીજી હિરલ જણાવો. માતાજી અને પરેશ શાહ પ્રભુજી. અરે અને ઓકે, હિરલ રોશની હિરલ માતાજી માતાજી, અને રોશની માતાજી. રોશની માતાજી. રોશની માતાજી અને હિરલ માતાજી, રાઈટ? હા Yes. હા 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 માતાજી. ઓકે. હિરલ માતાજી અને રોશની માતાજીને ખૂબ ખૂબ ધન્યવાદ અને તમારા માટે પ્રાર્થના કરીએ કે એવી જ સારી સેવાઓ તમે હજી પણ અહીંયા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપતા રહો. અને એકાદશી આપણી 3-4 દિવસ જ પહેલા જ ગઈ છે, તો આવી રીતે જયારે આપણી અહીંયા પ્રેક્ટિસ થઈ જાય ને સારી રીતે, તો આપણે એકાદશીના પણ જે સેન્ટરથી શ્લોક પઠન થાય છે, તમારામાંથી ઘણા આપતા પણ હોય છે, એમાં જે સેવા છે શ્લોક પઠનની, તો એમાં પણ આપણને સહભાગી થવાનો અવસર મળે છે. જો કોઈને એના માટે ઇન્ટરેસ્ટ હોય તો મને અથવા તો આપણા જે એડમિન છે એમની પાસે તમે 5 શ્લોકોનું રેકોર્ડિંગ કરીને મોકલી શકો છો. તમે એના માટે પણ તમારું નામ છે એ સજેસ્ટ કરી શકાય, જે આપણી બધી જ લેંગ્વેજીસના એક સાથે શ્લોક પઠન થાય છે ઝૂમ ઉપર. અને એકાદશીના ભગવદ્ ગીતાના શ્લોકો વાંચવાનો ખૂબ જ મહત્વ હોય છે. તો અને રોજ હું નામ બોલું છું તો મને એ જ 2-3 નામ દેખાતા હોય છે. રોશનીજી છે અને બીજા પરેશ શાહ પ્રભુજી છે, હજી ક્યાં માતાજી હતા, યાત્રીજી છે, એવા 2-3 જે નામ છે એ જ કોમનલી મને તો જોવા મળે છે. તો બધાને વિનંતી કરીશ કે આગળ આવો આ સેવા માટે તમે બધા પણ. અને શ્લોકો ઠીક છે કે ધીરે ધીરે શીખ્યા આપણે, પરંતુ અનુવાદની સેવા તો આપી શકો છો ને, ગુજરાતીમાં વાંચવાનો હોય છે. બધાને વિનંતી છે, જેને પણ ઇન્ટરેસ્ટ હોય મારી પાસે અથવા તો આરતી ભોઈજી છે આપણી પાસે, માનસીજી છે, એમની પાસે તમારું નામ છે એ આપી શકો છો એ સેવા માટે. આપણે બીજા અધ્યાયમાં ભણી ગયા છે કે કૃષ્ણ છે એ નાની નાની સેવાને યાદ રાખી છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ. રામ રામ હરે હરે હરે. હરે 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 કૃષ્ણ કૃષ્ણ, માતાજી, પ્રણામ. હરે હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, વેલકમ, ખૂબ ખૂબ સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન બેંગ્લોરના વતીથી. આજે આપણે પહોંચી ગયા છીએ એમના આશીર્વાદ સાથે 10મા અધ્યાયમાં, જેનું નામ છે વિભૂતિ યોગ. તો તમારા માટે પ્રશ્ન છે, વિભૂતિનો અર્થ સમજાવો. વિભૂતિ એટલે શું? હરે કૃષ્ણ. ઐશ્વર્ય. ઐશ્વર્ય અહીંયા એક આપેલું જ છે, એનું જે અર્થ છે એ ઐશ્વર્ય. બીજું શું સમજી શકાય વિભૂતિથી? વિભૂતિ એટલે કોઈ એમની વીઆઈપી વિશિષ્ટતાઓ, હોય એના પણ વિભૂતિ કહેવાય. વિશિષ્ટ વિશિષ્ટ મતલબ લક્ષણો. માતાજી, હમ વિશિષ્ટ લક્ષણો કહી શકાય. વિશેષ વિપુલતા. શક્તિ. વિપુલતા. વિશેષ શક્તિ. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિ વિશેષમાં અથવા વસ્તુમાં પોતાની વિશેષ શક્તિ આપે છે તો એને કહેવાય છે વિભૂતિ. માતાજી વિશિષ્ટ ઐશ્વર્ય. ઐશ્વર્ય શક્તિ જે છે પોતાનું જ્યારે ભગવાન આપે છે, આજની અધ્યાયમાં પોતાની બધી વિભૂતિઓનું વર્ણન છે એ કૃષ્ણ કરવાના છે. તો એની શરૂઆત કરીએ એના પહેલા આપણે આ અહીંયા ખૂબ સુંદર એક દૃશ્ય દેખાઈ રહ્યું છે એની ચર્ચા કરી. કઈ દૃશ્ય છે આ? કોના કોના દર્શન થઈ રહ્યા છે એ જણાવો. હરે કૃષ્ણ. કૃષ્ણ, બલરામ અને નારદ મુનિ. કૃષ્ણ બલરામ અને હજી આકાશ માર્ગથી જે જઈ રહ્યા છે એવા નારદ મુનિ. નારદ મુનિને જે વરદાન મળેલું છે એના દ્વારા નારદ મુનિને કઈ પણ જગ્યાએ એ પહોંચી શકે છે. એવું નહીં કે આજ એક લોકમાં છે તો અહીંયા આ સ્થાનથી બીજા સ્થાને, આ દેશથી બીજા દેશે નહીં, આ લોકથી બીજા લોકમાં પણ પહોંચી શકે. અને સ્પીડ કઈ? તો મનની ગતિની એક દિવસ આપણે ચર્ચા કરી હતી કે મનની ગતિ કેટલી હોય છે. અહીંયા આપણે વિચારીએ, આપણે ઉદાહરણ પણ લીધું હતું મહાકુંભનું, કે અહીંયા આપણે છીએ પરંતુ જો મનમાં વિચાર્યું છે કે મહાકુંભમાં જવું છે મારે, તો આપણે મનની ગતિથી પહોંચી જાય કે નહીં તરત જ? એના કરતા પણ ફાસ્ટ નારદજીની ગતિ છે. અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ લોકમાં આવવા માટે એમને કોઈ વિઝાની આવશ્યકતા છે નહીં, તરત જ પહોંચી જાય છે. તો વારંવાર આવતા હતા નારદજી છે એ દર્શન કરવા માટે. કોના દર્શન કરવા માટે આવતા હતા બોલો? દ્વારકા નગરીના. ભગવાનની જે નગરી છે દ્વારિકા નગરી, એના દર્શન કરવા માટે. કારણ કે અહીંયા જે ચેપ્ટર ભણવા જઈ રહ્યા છે ઐશ્વર્યને લગતું, પરમેશ્વરનું ઐશ્વર્ય, તો દ્વારિકા નગરીનું જે ઐશ્વર્ય હતું, બીજા અધ્યાયમાં તમે જયારે આપણે 6 મુખ્ય શક્તિ ભગવાનની ભણીએ છીએ ત્યારે એમાંથી જયારે ઐશ્વર્ય શક્તિ વિશે ભણીએ છીએ ત્યારે ચર્ચા કરતા હોય છે ને કે દ્વારિકા નગરી અત્યારે જે આપણને વિસ્તાર દેખાઈ રહ્યો છે એટલું જ વિસ્તાર છે એનું માત્ર નહીં. તો અત્યારે જે દ્વારિકા નગરી છે ગુજરાતમાં સ્થિત, ત્યાંથી માંડીને વિચાર કરો કચ્છ સુધી છે એનો વિસ્તાર હતો. કારણ કે નગરીમાં વિચાર કરો તમે, ભગવાન શ્રી કૃષ્ણની રાણીઓ જ કેટલી હતી?
16,108 ને બધાના પોતપોતાના જુદા જુદા મહેલ છે. બધાના ભગવાનના જે છે બધા રાણીઓ સાથે 10 સંતાનો છે. એમની એટલી દાસીઓ હોય તો કેટલું બધું, મતલબ કે એક એક મહેલમાં કેટલા બધા લોકો રહેતા હતા અને કેટલી બધી તો એ સમયની દ્વારિકા નગરીની જ એક પોપ્યુલેશન હતી. અને ઐશ્વર્ય કેટલું હતું ભગવાનની નગરીનું, તો આખું નગર છે એ સ્વર્ણનું બનેલું હતું. ભગવાનની જે નગરી છે, ભગવાને સુધર્મા સભા હતી, તો ભગવાનની નગરીનું જે ઐશ્વર્ય છે એ જોવા માટે વારંવાર દેવતા પણ લાલાયિત રહેતા હતા, વારંવાર અહીંયા આવતા હોય ને ભગવાનની નગરીનો ઐશ્વર્ય એ જોતા હતા. નારદજી પણ વારંવાર આવતા હતા. અને આપણને લાગે ને કે 16,108 રાણીને આપણે વાત કરીએ તો ઓહો, ભગવાનની એટલી બધી રાણીઓ છે, તો અમે પણ એક બે પત્ની તો અમે પણ ઇઝીલી રાખી શકાય, કારણ કે બધા લોકો આજકાલ જે મેન્ટાલિટીના થઈ ગયા છે, વાસ્તવમાં જોવા જઈએ ને તો એમને આપણે સનાતની કહેવા, હિન્દુ કહેવા માટે પણ શરમ આવી જોઈએ, જે આવી સોચ ધરાવે છે. કારણ કે શાસ્ત્રોનું નોલેજ નથી ને, એટલે આવું બધું કહેતા હોય છે. મોટો અપરાધ છે. ભગવાનની જયારે 16,108 રાણી હતી, તમને બધાને ખ્યાલ છે કે અષ્ટ તો પટ રાણી હતી અને બાકી 16,000 જયારે નરકાસુર છે, ભૌમાસુર છે, એ અપહરણ કરીને લઈ ગયો હતો, જે કથા આવે છે. અને ભગવાન એમને છોડાવીને લઈ આવ્યા. તો એ સમય એવું હતું કે કોણ એમનો સ્વીકાર કરશે, તો પછી ભગવાન કૃષ્ણ એમનો સ્વીકાર કર્યું હતું, પાણી ગ્રહણ કરેલું. તો એવું નહીં કે 16,000 છે તો ચલો એકની સાથે લગ્ન કરી લીધા પછી બીજાની સાથે કર્યા છે, એવું કર્યું છે કૃષ્ણે? નહીં. કૃષ્ણનો ઐશ્વર્ય છે, કૃષ્ણ પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને બધાના વાસ્તવિક સ્વામી એ પોતે છે. ભગવાન પોતાના એટલા જે એક્સપાન્શન છે એ કરે છે, પોતાને 16,000 ભાગોમાં કૃષ્ણ છે એ રૂપમાં બધી રાણીઓ સાથે પોતપોતાના કૃષ્ણ અલગ છે, જુદા છે. જેમાં આપણે રાસલીલાનું વર્ણન આવે છે ગોપીઓ સાથેનું, તો એ અત્યંત ગુહ્યતમ અંતરંગ લીલાઓ છે ભગવાનની. ક્યારે સમજી શકાય, એટલા માટે જ મેં કીધું હતું કે ભાગવતમમાં દશમ સ્કંદમાં ભગવાનની લીલાઓનું વર્ણન આપેલું છે. શું કામ? કારણ કે પાત્રતા ડેવલપ કરવી પડે ને, 9 સ્કંદ ભણવું પડે તો આપણે પાત્રતા ડેવલપ કરીએ. ને દશમ સ્કંદને, ભગવાનની ગુહ્યતમ લીલાઓને સમજવાના આપણે પાત્ર બનીએ છીએ. આપણે તો ડાયરેક્ટ છલાંગ લગાવીએ ભગવાનની લીલાઓમાં અને પછી અડધું અડધું કંઈક સમજાય અને મનથી જ આપણે કંઈ પણ સમજી સહજિયા બનીને ફરતા હોય છે. તો જયારે આપણે વસ્તુ તો જાણીએ, તત્વ તો જાણવા માટે જયારે ભગવાન આપણને જણાવે છે ભગવદ્ ગીતામાં, ત્યારે આપણે પાત્રતા, જયારે કે આપણને ડોક્ટર બનવું છે તો આપણને એક પાસ કરવી પડે છે, એન્ટ્રન્સ એક્ઝામ આપવી પડે, 12th બોર્ડમાં તમને અમુક પર્સન્ટેજ લાવવા પડે, તો તમારી કેપેબિલિટી છે કે તમે હવે મેડિકલ ફિલ્ડમાં અથવા એન્જિનિયરિંગ ફિલ્ડમાં એડમિશન મળી શકે છે. આપતા હોય છે ને બાળકો, તમને બધાને ખ્યાલ છે, નીટ આપતા હોય, જેઈઈ મેન્સ, એડવાન્સ, એવી બધી એક્ઝામ આપતા હોય છે. પોતાની પાત્રતા સિદ્ધ કરે તો જ એડમિશન મળે છે. તો અહીંયા કેવી રીતે આપણને ડાયરેક્ટલી દશમ સ્કંદમાં આપણે ભગવાનની લીલાઓ શ્રવણ કરવા માટેના અધિકારી કહેવાય. તો આ એક પ્રોસિજર છે. ભગવદ્ ગીતાનું તમે જ્ઞાન લો, પ્રથમ સ્કંદ થી 9 સ્કંદ સુધી જ્ઞાન લો ને પછી તમે ભગવાનની લીલાઓ સાંભળો તો ખબર પડે. નારદજીને પણ ઘણી વખત થતું કે ભગવાન આટલો મોટો સંસાર કેવી રીતે ગ્રહસ્થ જીવન પોતાનું વિતાવતા હશે. તો નારદજી જયારે જોવા આવ્યું તો એક મહેલમાં જાય તો ત્યાં ભગવાન છે એ ભોજન પ્રસાદ લઈ રહ્યા છે, રાણી એમને પીરસી રહ્યા છે અને ભગવાન છે એ ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. બીજા મહેલમાં જાય તો ત્યાં બાળકો સાથે રમી રહ્યા છે. ત્રીજા મહેલમાં જાય તો ત્યાં વન વિહાર કરી રહ્યા છે. ચોથામાં જાય તો ઝૂલા ઉપર પોતાની પટરાણી સાથે બેઠા છે. તો એક જ સમય કહેવાનો અર્થ છે કે કૃષ્ણ છે આટલા અલગ અલગ વિસ્તારો કરી શકે છે. જેમ રાસલીલાનો આપણે વાત કરતા હતા, બધી ગોપીઓ પાસે પોતાના સેપરેટ કૃષ્ણ છે. આ કૃષ્ણ કરી શકે છે, આપણે કરી શકતા નથી. કૃષ્ણનું ઐશ્વર્ય છે અને ઐશ્વર્ય આપણે અહીંયા ભણવા જઈ રહ્યા છીએ. તો કઈ જરૂર છે કે ભગવાનનું ઐશ્વર્ય આપણે ભણવું જોઈએ એ જણાવો. શું કામ ભગવાનના ઐશ્વર્ય વિશે આપણને માહિતી હોવી જરૂરી છે? આટલું મોટું આખું અધ્યાય આપી રહ્યા છે ઐશ્વર્ય વિશે, એમની શું કામ જરૂરી? વિશેષતાઓ ઐશ્વર્ય વિશે જાણીએ તો ભગવાન સાથે પ્રેમ થાય એટલા માટે. એક્ઝેક્ટલી, હરી બોલ. ભગવાન સાથે પ્રેમ ભક્તિ જે છે એ તો ગોલ છે આપણા લાઈફનો, આપણા જીવનનો ઉદ્દેશ્ય છે કે કૃષ્ણ ભગવાનની પ્રેમ ભક્તિ આપણને પ્રાપ્ત થાય. આપણે જોયું ને નવદા ભક્તિનો જે શ્લોક હતું કે જે શરૂઆત થાય છે શ્રદ્ધાથી સાધુ સંગ ભજન ક્રિયાને આ છેલ્લું જે હતું 8મા નંબર પર ભાવ ને 9મા નંબર ઉપર આવે છે પ્રેમ. પ્રેમ ભક્તિ પ્રાપ્ત કરવી એ તો ગોલ છે. કેવી રીતે થશે પ્રેમ? એના પહેલા પણ આપણે વાત કરી હતી કે શ્રવણમ જયારે કરીએ કોઈના વિશે, એટલે શ્રવણમને એટલું ઇમ્પોર્ટન્સ આપેલું છે કે
કોઈના વિશે સાંભળીએ, કોઈના ગુણો વિશે સાંભળીએ તો એ વ્યક્તિ પ્રત્યે આપણને પ્રેમ છે એ થાય છે. આપણે નોર્મલી વાત કરીએ, ભૌતિક જગતનું એક ઉદાહરણ લઈએ તો જ્યારે કોઈ છોકરો છોકરી છે, કોઈ રિલેશનમાં આવતા પહેલા શું જોવામાં આવે છે? જોઈ તો આવે, પરંતુ જ્યારે એમના વિશે સાંભળે કે ના ના આ ગુણો છે, છોકરીઓમાં જ્યારે મોસ્ટલી ગુણો જોવામાં આવે છે, તો ત્યારે એના પ્રત્યે છે કે એક ભાવ જાગૃત થાય, પ્રેમ જાગૃત થાય છે. અથવા તો કોઈ સંતાન છે એને પોતાના પિતા વિશે જ્યારે ખબર પડે કે ના ના આટલા મોટા બિઝનેસમેન છે એના જે પિતા છે અને કેટલી સ્ટ્રગલ કરીને અત્યારનો જે આખો જે બિઝનેસ એમ્પાયર ઉભો કરેલો છે, આટલી આટલી તો ઓફિસો છે, આટલી કંપનીઝ છે, તો એને રિસ્પેક્ટ કહેવાય ને, આપણે આદર સન્માન અને પ્રેમ છે પોતાના પિતા પ્રત્યે કે ના ના મારા પિતાએ આટલું કર્યું છે તો હવે મારું પણ કર્તવ્ય છે કે ના મારે પણ કરવું જોઈએ. એવો એક પ્રેમ છે એ ડેવલપ થાય છે. ભૌતિક જગતનું પણ ઉદાહરણ લઈએ તો અહીંયા કૃષ્ણ સાથે પ્રેમ કરવું છે તો કઈ ખબર તો હોવી જોઈએ કૃષ્ણ પ્રત્યે, એટલે કૃષ્ણ છે અહીંયા આપણને જણાવે છે. તો વાસ્તવમાં ભગવાનના જે શુદ્ધ ભક્ત છે, જે અનન્ય ભક્ત છે, એમને કોઈ રસ હોતું નથી ભગવાનના ઐશ્વર્ય વિશે જાણવામાં. પરંતુ કોના માટે છે? મોસ્ટલી તો આપણા જેવા પાપા પગલીવાળા જે ભક્તો છે, નવા નવા જે છે નવોદિત ભક્તો, તો એમને જરૂર છે કે એ જાણે ભગવાન વિશે, તો આપણે એમના વિશે હજી ને હજી પ્રેમ છે એ ડેવલપ કરી શકાય છે. તો એટલા માટે ભગવાન અહીંયા પોતાનું ઐશ્વર્ય છે એ જણાવી રહ્યા છે. અર્જુનજી વિનંતી કરે છે એકચ્યુઅલી કે મને જણાવો તમારા વિશે, તો કેવી રીતે તમને હું યાદ કરું, તમારું હું સ્મરણ સતત કર્યા કરું, એટલા માટે એ વિનંતી ભગવાનને કરે છે. શરૂઆત કરીએ આજના અધ્યાયની, જેને 4 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલું છે અને શરૂઆત થઈ રહી છે. ભગવાન અહીંયા ઉપદેશ આપવાથી શરૂઆત કરી રહ્યા છે. તો અધ્યાય 10મો અને શ્લોક 1. ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યતે અહમ પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે ફરીથી શૃણુ એટલે કે સાંભળવા માટે, શ્રવણમ માટે ફરીથી કહી રહ્યા છે કે હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ. આપણે જોયું ને સાંભળવાનું કેટલું મહત્વ છે. તમને બધાને ખ્યાલ હશે જે કથા આવે છે રૂકમિણીજીની. રૂકમિણીજી એ ક્યારે પણ કૃષ્ણને જોયા હતા? એમની લગ્નની પહેલા જોયા હતા? બોલો. વિદર્ભથી એ આવતા હતા અને ભગવાન તો દ્વારિકામાં હતા, ગુજરાતમાં. જોયા હતા કે જયારે લગ્ન કર્યા ભગવાન એના પહેલા? ના, એમણે અને કૃષ્ણ વિશે સાંભળીને જ એમના પ્રત્યે પ્રેમ થયો હતો. યસ, પ્રસ્તાવ કેવી રીતે મોકલ્યું હતું લગ્ન માટેનું? કોઈક બ્રાહ્મણ સાથે મોકલ્યો હતો. પ્રેમ પત્ર. પત્રમાં લખીને અને બ્રાહ્મણ દ્વારા મોકલવામાં આવ્યું હતું. તો પત્રમાં લખે છે કે મારું તમે સ્વીકાર કરો ને નહીં કરો તો મારો પ્રાણ હું અહીં જ ત્યાગ કરી દઈશ. તો જ્યારે એ ભગવાને પણ વાંચ્યું કે માત્ર શ્રવણથી જ ભગવાન પ્રત્યે આટલું પ્રેમ, ક્યારે જોયું તો નથી, પરંતુ જ્યારે સાંભળ્યા હતા બ્રાહ્મણો પાસેથી કૃષ્ણ વિશે કે આવું તો વર્ણન, આવા તો વાળ છે કૃષ્ણના, આવી તો સ્મિત છે, મધુર સ્મિત છે, આવા તો વચનો છે, આવા તો ગુણો છે, બધું જ્યારે સાંભળ્યું ને તો સાંભળવા માત્રથી રૂક્ષ્મણીજીને કૃષ્ણ પ્રત્યે પ્રેમ જાગૃત થયું હતું. તો એવી જ પ્રાર્થના આપણે પણ કરીએ. અહીંયા અર્જુનજીને પણ સાંભળવા માટે કહી રહ્યા છે. તો આપણને પણ જેમ જેમ આપણે જાણતા જઈએ કૃષ્ણ વિશે, જેમ જેમ સાંભળતા જઈએ, આટલા બધા ક્લાસીસ કરીને લેવલ 1, 2 ચાલતા હોય છે કન્ટિન્યુઅસલી, શ્રીમદ ભાગવતમમાં શ્રવણ કરીએ છીએ, તો આ શ્રવણ કરતા કરતા જેમ રૂકમિણીજીના હૃદયમાં બેસી ગયા કૃષ્ણ અને બસ કેવલ કૃષ્ણ જ બેસી ગયા, એવી રીતે આપણા પણ હૃદયમાં કૃષ્ણ છે એ બેસી જાય. તો કહી રહ્યા છે કે સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાયેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. ગઈકાલે આપણે વાત કરી હતી, લેવલ જે છે, સ્તર છે, એ હજી ડીપ થતું જાય છે અને હાયર લેવલ થતું જાય છે. પહેલા જે જ્ઞાન આપ્યું એના કરતા પણ શ્રેષ્ઠ જ્ઞાન હવે આપવા જઈ રહ્યા છે. અને ફરીથી અહીંયા કહી રહ્યા છે પ્રિયમાણાય, હે અર્જુન, યુ આર માય ડિયર ફ્રેન્ડ. તો અહીંયા વારંવાર કૃષ્ણ છે અર્જુનને પ્રિય અને સખા ભક્ત એવું કહીને અનસૂયવે અનઘ કહીને બોલાવી રહ્યા. આપણે ગઈકાલે વાત કરી હતી કે આટલા બધા સર્ટિફિકેટ વારંવાર કૃષ્ણ આપી રહ્યા છે, જેના દ્વારા આપણને ખબર પડે કે અર્જુનજી છે એ તો કૃષ્ણના ખૂબ પ્રિય છે, પરંતુ આ બધું જ્ઞાન એમને, અર્જુનજીને તો પહેલેથી જ ખબર હતી કે કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આજના જ અધ્યાયમાં ક્લિયર થવાનું છે. આપણા માટે આટલું બધું કૃષ્ણ કહી રહ્યા છે. કઈ ઘટનાનું અહીંયા આપણને દર્શન થઈ રહ્યું છે એ જણાવો. હરે કૃષ્ણ, કઈ ઘટના છે અહીંયા? હરે કૃષ્ણ માતાજી. કુરુક્ષેત્રના યુદ્ધ વખતે મદદ માંગવા માટે જાય છે. હા,
યસ, એક્ઝેક્ટલી, ખૂબ સરસ. કુરુક્ષેત્રના યુદ્ધ જ્યારે હવે નક્કી થયું, ભગવાન તો ગયા હતા સમજાવવા માટે, પરંતુ આ દુર્યોધન માન્યું ના માન્યું. તો એ તો યુદ્ધ કરવા માટે તત્પર હતું. પછી એમને કહેવામાં આવ્યું કે જા તું મદદ લઈ આવ. તો ભગવાનની જે સેના હતી એ લેવા માટે આવ્યો હતો. કઈ સેના હતી ભગવાનની? 11 અક્ષોની હરે સેના. કૃષ્ણ. નારાયણી. નારાયણની 11 અક્ષોની નારાયણી સેનાની વિશેષતા હતી કે એ હા કે ક્યારે પણ પરાસ્ત થઈ નહોતી. નારાયણની ભગવદ્ સેના ગીતા. પરાસ્ત થાય. ભગવાનની સેના ક્યારે પરાસ્ત થઈ નહોતી, એટલા માટે આવે છે દુર્યોધન માગવા માટે કે ઠીક છે હું સેના જઈને માગી આવું યુદ્ધ માટે. અને જાય છે તો એને જોઈ છે કે ભગવાન છે એ વિશ્રામ કરી રહ્યા છે. તો વિશ્રામ કરે છે તો આજુબાજુ જોઈ છે ને ભગવાનના, જો અહીંયા આપણને જોવા મળી રહ્યું છે કે ભગવાનના વિશ્રામ સ્થાનના નજીક એક સિંહાસન છે, એના ઉપર જઈને બેસી ગયો ભગવાનના સિંહાસન ઉપર. વિચાર કરો. અને વેઇટ કરે છે કે ભગવાન ઉઠે ત્યારે મારો પ્રસ્તાવ મૂકું. પછી અર્જુનજી આવે છે. અર્જુનજી જોઈ છે કે ભગવાન વિશ્રાંતિ કરી રહ્યા છે, તો અર્જુનજી જઈને એમના ચરણ પાસે બેસી જાય છે. હવે એનો અર્થ એવો નથી કે એક જ સિંહાસન હતું, ભગવાનનો રૂમ છે આ, વિચાર કરો. તો એક જ ત્યાં હતું સિંહાસન જેના ઉપર દુર્યોધન બેસી ગયો, તો અર્જુનજી માટે હવે બચ્યું જ નહીં, એટલા માટે ચરણમાં બેસ્યા છે. એવું છે નહીં. અનેક સિંહાસન હતા ભગવાનના રૂમમાં, પરંતુ અર્જુનજીનો ભાવ જે હતો કૃષ્ણને એ પોતાના મિત્ર માને છે, સખા માને છે, તો એ ભગવાનના ચરણ પાસે બેસે છે. તો ભગવાનની જયારે આંખ ખુલે છે તો સ્વાભાવિક છે ઊંઘમાંથી જયારે આપણે આમ ઉઠ્યા છીએ તો આમ જોતા હોય આપણે આજુબાજુ પહેલા કે સામે જ આપણી દૃષ્ટિ પડે. ઓબ્વિયસલી સામે આપણી દૃષ્ટિ પડે છે. તો સેમ વે ભગવાન ઉઠ્યા અને તરત જ સામે દૃષ્ટિ પડી, તો સામે તો ઉભા હતા અર્જુનજી. અર્જુનજીને જોઈ છે અને કહે છે કે હા બોલો અર્જુનજી, તમારા આવવાનું શું પ્રયોજન છે, આવું અર્જુનજીને પૂછે છે. અને પછી દુર્યોધન ત્યાંથી ઉભો થાય છે. તો કે છે અચ્છા તમે પણ આવ્યા છો? તો દુર્યોધન કહે છે હું તો પહેલા આવ્યો છું, તો અને તમારી પાસેથી મદદ માંગવા આવ્યો છું. તો ભગવાન કહે છે પણ મારી દૃષ્ટિ તો પહેલા અર્જુન ઉપર પડી છે, એટલે હું પહેલા તો અર્જુનને ચાન્સ આપીશ. પરંતુ હા એક વાત મને ક્લિયર કરવા દો કે આ જે યુદ્ધ છે ને એમાં તમારી પાસે બે ઓપ્શન છે. જો તો અર્જુનજી બે માંથી સિલેક્ટ કરવાનું છે, અર્જુનજીને કહી રહ્યા છે અહીંયા. એક છે મારી નારાયણી સેના જે ક્યારેય પરાસ્ત થઈ નથી, અને બીજો એ કે હું હવે દાઉ ભૈયા જે છે, બલદાવજી છે, એમણે તો આ યુદ્ધમાં પાર્ટિસિપેટ કરવા જ ના પાડી હતી. પોતે તો તીર્થાટન માટે નીકળી જાય છે અને ભગવાનને પણ ના પાડી હતી કે ના, કારણ કે બંને પક્ષમાં આપણા તો સગાવાલા છે, આપણે કોઈની પક્ષમાં યુદ્ધ કરવું નથી એવી આજ્ઞા આપી હતી. પરંતુ ભગવાનને એવું થાય છે કે ના, મારો મિત્ર છે ને અત્યારે જયારે એની જરૂર પડી છે તો હું કેમ સાથ ના આપું. તો બલદેવજી પાસેથી એમણે રિક્વેસ્ટ કરી હતી, વિનંતી કરી હતી કે હું ઠીક છે કે તમે એટલો કહો છો તો હું શસ્ત્ર નહીં ઉપાડું, પરંતુ સાથ તો આપી શકું ને. ત્યારે બલદેવજીએ કીધું તો હા ઠીક છે સાથ આપી શકે. તો હવે શરત મૂકી રહ્યા છે કે એક તો મારી નારાયણી સેના છે એક તરફ અને બીજી બાજુ હું પોતે, પરંતુ હું શું કરવાનું છું, કોઈ પણ શસ્ત્ર અહીંયા ઉપાડવાનું નથી. હું એટલે નિશસ્ત્ર છું. તો ચોઈસ તારા હાથમાં છે, તને મેં પહેલા જોયું તો તને હું ઓપ્શન આપી રહ્યો છું. તો અર્જુનજીને તો મનમાં કોઈ ડાઉટ છે જ નહીં અને કહે છે કે ભગવાન તમે નિશસ્ત્ર તો નિશસ્ત્ર, મને તો તમે જ જોઈએ, બસ બીજો કઈ મને જોઈતો નથી. તો પહેલા તો દુર્યોધનને ટેન્શન આવી ગયું કે અરે બાપ રે, અર્જુનજીને પહેલા ચાન્સ મળી ગયું છે અને પછી જેમ અર્જુનજી ચોઈસ કરી લીધું કે ભગવાન જોઈએ છે, તો દુર્યોધનના મન મેં તો લડ્ડુ ફૂટા કે ચલો સારું થયું, મને સેના જોઈતી હતી એટલા માટે તો આવ્યો. પછી દુર્યોધન કહે છે કે દુર્યોધનને પૂછવામાં આવે છે તો દુર્યોધન કહે છે કે હા હવે કરું શું, મને પણ તમે જોઈતા હતા. મનમાં તો નહોતું જ, નિશસ્ત્ર કૃષ્ણને લઈને હું શું કરીશ, મનમાં તો એવું જ હતું. પણ કહે છે કે હા ઠીક છે હવે મારી પાસે તો બચ્યું જ કઈ નથી, તો ઠીક છે આપી દો તમારી નારાયણી સેના, બીજો શું, એ જ હું લઈ લઉં. અને વાસ્તવમાં મનમાં તો ખૂબ લડ્ડુ ફૂટી રહ્યા હતા, રાજી થઈ રહ્યો હતો અને નારાયણી સેના લઈને જતો રહે છે. ત્યારે ભગવાનને પ્રશ્ન થાય છે, ભગવાન કહે છે કે અર્જુન હું તો નિશસ્ત્ર છું તો પણ તું મને કેમ પસંદ કરે છે. તો અર્જુનજી કહે છે કે ના ભગવાન, તમે શસ્ત્ર ઉપાડો કે નહીં, મને તો બસ તમારો સાથ જોઈએ છે, તમે હર ક્ષણ મારી સાથે રહો. આ ભક્તોનો ભાવ છે ભગવાન પ્રત્યે. ગઈકાલે મેં કીધું ને તમને કે આવા ભક્તો માટે શું કામ કૃષ્ણ દોટ મૂકીને આવે છે, શું કામ નરસિંહ મહેતા માટે દોટ મૂકીને આવે છે, મીરાબાઈ માટે આવે છે, જનાબાઈ માટે, હવે કચ્છમાં તો જંદળ કહેવાય, ખબર નહીં ગુજરાતીમાં શું કહેવાય એને, જે ચક્કી હોય ને હાથથી દળતા હોય છે એને ગુજરાતીમાં શું કહે છે એને? ઘંટી, ઘંટી માતાજી. ઘંટી. ઘંટી ઘંટી હાથથી ઘંટી. લોટ પીસતા હતા ને પહેલાના જમાનામાં, હા. ચક્કી નહોતી ત્યારે. હા, દહીણું. જનાબાઈજી આટલા મહાન જે મહારાષ્ટ્રના ઘેંટુડો ઘેંટુડો
ઓકે, એમના માટે તો કૃષ્ણ આવતા હતા અને એમની સાથે સાથે પોતે પણ દર્શન કરતા હતા. Just a minute. તો શું કામ આવે છે આવા ભક્તો માટે? કૃષ્ણની કઈ જરૂર છે? ત્રિલોકના અધિપતિ છે, કઈ જરૂર છે અહીંયા આવવા માટે? પરંતુ કૃષ્ણ તો દોટ મૂકીને આવે છે. શું કામ? તો આવા ભક્તોને દર્શન આપવા નથી આવતા, આવા ભક્તોના તો દર્શન કરવા કૃષ્ણ આવે છે. તો અહીંયા શું કામ? પ્રિયમાણાય કહીને બોલાવી રહ્યા છે. તો આ ઘટનાથી આપણને ખબર પડે છે કે ભગવાનના ભક્તોનો ભાવ કેવો છે. તો એટલા માટે કૃષ્ણ જે છે, ભગવાન કૃષ્ણ છે, એ અર્જુનજીને વારંવાર પ્રિય, સખા, મિત્ર કહીને બોલાવી રહ્યા છે. તો આપણી પાસે પણ કન્ટિન્યુઅસલી આ બે ઓપ્શન તો હોય છે, નારાયણ સેના અને કૃષ્ણ પોતે. આપણે શું ચોઈસ કરવાનું છે એ આપણા હાથમાં છે. આપણે મોસ્ટલી નારાયણ સેના દુર્યોધનની જેમ પસંદ કરી લેતા હોય અને પછી હર વાતમાં પછતાવો કરતા હોય છે કે મારી સાથે આવું કેમ થાય છે, તેવું કેમ થાય છે, આટલી ભક્તિ કરું તોય આવું કેમ થાય છે. તો તમને બધાને લાગશે કઈ નારાયણ સેના છે, અમારી પાસે તો કોઈ નથી. તો જે ભૌતિક ભોગો, નારાયણ સેના એટલે તમે એવી રીતે લઈ લો કે ભૌતિક ભોગો, અને કૃષ્ણની પ્યોર ડિવોશનલ સર્વિસ કે ના, મને બદલામાં કઈ જોઈતું નથી. આ બે ઓપ્શન સતત છે કે નહીં? આપણે એમાંથી શું ચોઈસ કરીએ છીએ? આ ભૌતિક ભોગો આપણે એને પસંદ કરતા હોય છે. તો અર્જુનજી પાસેથી આપણે શીખવું જોઈએ. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે છે. આપણને લાગે કે હા, દેવતાઓ છે ને એ ભોગમાં ખૂબ લિપ્ત છે, કારણ કે આપણે વાત કરી કે ઘણી બધી સુવિધાઓ છે ત્યાં કે હાયર લેવલના ભોગો ભોગવી શકાય એવી સુવિધાઓ છે ઉચ્ચતર લોકોમાં. તો ભોગોમાં વ્યસ્ત છે ને એટલે જાણી શકતા નથી ભગવાનના ઐશ્વર્યને. એવો પ્રશ્ન થાય તો પછી યોગ દ્વારા અથવા તો ત્યાગ દ્વારા જાણી શકાય? તો કૃષ્ણ કહે છે કે ના, ન તો મહર્ષિઓ જાણે છે. મહર્ષિઓ તો કેટલા મોટા ત્યાગીઓ છે. તો ભગવાનનું કહેવાનો અર્થ છે કે ન તો ભોગ દ્વારા ન તો ત્યાગ દ્વારા જાણી શકાય છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. આપણે બધા જે આવી રહ્યા છે તો આપણો સ્તોત્ર જ કૃષ્ણ કહી રહ્યા છે કે હું છું. મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, વારંવાર કૃષ્ણ છે એ ભગવદ્ ગીતામાં જણાવે છે કે અજોમ અપી, એવું પહેલાના શ્લોકમાં પણ કીધું હતું કે હું અજન્મા છું. ચોથા અધ્યાયમાં પણ કીધું હતું, આઈ થિંક 7મા અધ્યાયમાં પણ કીધું હતું. અહીંયા ફરીથી કહી રહ્યા છે કે હું અજન્મા છું. અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. જે મોહમાં નથી ફસાયેલા એવા મારા ભક્તો તો જાણે છે કે બધાનો સ્વામી કોણ છે? હું પોતે છું. તો શ્રીમદ ભાગવતમનો અહીંયા એક ફરીથી પ્રસંગ આવી રહ્યો છે. કયો પ્રસંગ છે? બોલો પિક્ચર જોઈને. ચલો. કૃષ્ણ ભગવાનનો જન્મ. ભગવાનનો હજી તો જન્મ નથી થયો. એ સમયે વિચાર કરો, માતા દેવકીના દર્શન કરવા માટે બધા જ દેવતાઓ, દેવી દેવતાઓ આવતા હતા. શું કામ? કારણ કે અમારા તારણહારામાં ભગવાન છે એ હવે પ્રકટ થવાના છે, તો વારંવાર આવતા હતા. શિવજીનો પણ આવે છે ને, શિવજી પણ વારંવાર એમના દર્શન કરવા આવતા હતા. નાનકડા જયારે આવી ગયા બાલ ગોપાલ સ્વરૂપમાં, ત્યારે પણ વારંવાર જતા હતા કે નહીં દર્શન કરવા માટે. એક વખતનો પ્રસંગ આવે છે કે ત્યારે માતા યશોદા મૈયા પાસે જયારે છે નાનકડા એવા પાલનામાં જ હજી ઝૂલી રહ્યા છે બાલ ગોપાલ, એમના દર્શન કરવા જાય છે યોગીનો ભેસ ધરીને શિવજી, અને કહે છે કે હે મૈયા. તો મૈયાને બોલાવે છે. મૈયા આવે છે, કહે છે કે અરે યોગી આવ્યા છે મારા દ્વાર ઉપર, ભગવાનના ભક્ત આવ્યા છે, ચલો શું આપું તમને? કઈ આપું? ત્યાગીનો એવો યોગીનો ભેષ ધરીને આવ્યા હતા, તો તમને હીરા મોતી એવું કઈ આપી દઉં? ભોજન પ્રસાદ આપી દઉં? શું આપી દઉં? તમે બોલો ખાલી. તો એ તો કહે છે કે ના ના, એવું મને કઈ નથી જોઈતું, કારણ કે આ તો કોણ છે? આ તો શિવજી છે. શિવજી કેવા છે? ચપટી ભભૂત મેં હૈ ખજાના કુબેર કા. શિવજીને જરૂરત છે આવી કોઈ વસ્તુની? બધું જ છે. શિવજી તો બધાને બધું આપી દે છે. એમનું તો નામ જ આશુતોષ છે, પરંતુ પોતે કેવા રહે છે? વૈરાગી. તો કે છે કે ના મૈયા, મને તો બસ તમારા લાલાના દર્શન કરવા છે, એના દર્શન કરાવી દો ને. તો આવી અનેક ઘટનાઓ આપણને મળે છે શ્રીમદ ભાગવતમમાં, જ્યાં શિવજી લાલાયિત છે ભગવાનના દર્શન કરવા માટે. એક વખત રાસ જે હતું ગોપીઓ સાથેનું, એના દર્શન કરવા માટે ગયા હતા શિવજી, અને ગોપીઓ એમને ના પાડી છે કે ના ના, આ બધું શું છે? આ બધા વૈરાગીના વેશમાં તમે આવ્યા છો રાસમાં આવી રીતે. અને પહેલી વાત તો કોઈ પુરુષને રાસમાં તો એન્ટ્રી મળતી નથી. પુરુષ તો અહીંયા એક જ છે, કૃષ્ણ. બીજા કોઈને અહીંયા પ્રવેશ મળે નહીં. તો ખૂબ વિનંતી કરે છે શિવજી છે એ. તો લલિતા સખી, વિશાખા સખી છે એ શું કહે છે કે હા ઠીક છે, તમને પ્રવેશ જોઈએ છે તો એક કામ કરો, યમુનાજીમાં સ્નાન કરીને તમે આવી જાઓ. શિવજી આવે છે યમુનાજીમાં સ્નાન કરીને, તો તરત જ ગોપીના વેશમાં જેમ યમુનાજીથી બહાર નીકળ્યા, અને એમનું આખું શ્રૃંગાર ગોપીના જેમ એ સખીઓ કરે છે, અને પછી એમને રાસલીલામાં
એન્ટ્રી છે એ મળી છે. તો બધા જ છે આપણે જોયું કે બધા જ જાણતા હતા કે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. 7 ઋષિઓ અને 4 કુમારોના નામ. ચલો, ચતુષ કુમારના નામ તો બધાને જ ખ્યાલ હશે, એ જણાવો. બોલો કયા છે ચતુષ કુમાર? બ્રહ્માજીના જે પુત્રો છે. સનત, સનક, સનાતન અને સનંદન. હરી બોલ, સરસ. સપ્ત ઋષિમાંથી કેટલા ઋષિઓના નામ કંઠસ્થ છે? બોલો. કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, વશિષ્ઠ, ગૌતમ, દમદગ્નિ. આપણા બધાના ઉદ્ભવ છે આ બધા, એમનાથી જ આપણે બધા આવ્યા છીએ. તો આપણે જોયું ને કેવી કેવી થિયરી આપણને શીખવાડવામાં આવે છે. ડાર્વિન્સ ઇવોલ્યુશન થિયરી, ઉત્ક્રાંતિવાદ. વાદ કે એટલે જ કહેવામાં આવે છે કારણ કે પ્રૂફ તો થઈ જ નથી. કે શું કહેતા હોય છે? વાંદરો હતો, વાંદરો ધીરે ધીરે ઇવોલ્યુશન કરતા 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 પછી માનવમાં પરિવર્તિત થઈ ગયો છે. એમને તો હાથ જોડીને કહેવાનું કે તમે વાંદરાથી આવ્યા હશો, અમે નથી આવ્યા. અમારા પૂર્વજ તો સપ્ત ઋષિઓ, 4 કુમારોને અલ્ટિમેટલી એમના પણ પૂર્વજ જોવા જઈએ તો કૃષ્ણ છે અમારા જે પૂર્વજ છે. અમે કૃષ્ણથી આવ્યા છીએ, અમે આ વાંદરામાંથી આવ્યા નથી. હવે વિચાર કરો, એમાં પણ કેટલો વિચાર કરવા જેવી વાત છે કે એ સમયે વાંદરામાંથી ઇવોલ્યુશન થયો, એની પાછળ કેમ થયો જ નહીં? હવે અત્યારે કોઈ દેખાઈ રહ્યું છે કોઈ વાંદરો છે તો ધીરે ધીરે એના મોઢાના વાળ ઓછા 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 થતા દેખાઈ રહ્યા છે, અથવા તો પૂંછ છે ગાયબ, નાની નાની થઈને અથવા તો ગાયબ જ થઈ ગઈ છે. કોઈનું મોઢું દેખાઈ રહ્યું છે, ચલો માનવ બની ગયો છે. કયા સમાજમાં લઈશું? ભારતમાં તો સૌથી મોટી આ સમસ્યા, જાતિવાદી સમસ્યા કેટલી મોટા વિકરાળ સ્વરૂપમાં ફેલાઈ ગઈ છે. તો કયા સમાજમાં એમને એડ કરીશું? આ તો માનવ બની ગયો, એવું ક્યારે જોવા મળે છે? નથી મળતું. તો આવા બધા વાદ આપણને શીખવાડવામાં આવ્યા છે. આપણે શાસ્ત્રોના શરણે જઈશું, આપણા બાળકોને પણ મોકલીશું, તો આપણા મનમાં કોઈ કન્ફ્યુઝન, કોઈ સંદેહ રહેશે નહીં. કૃષ્ણ કહે છે કે સંદેહ રહેશે તો અહીંયાનું તો છોડી દો, અહીંયા તો હેરાન થવાના છો, પરલોકમાં પણ કોઈ તમારી માટે સ્થાન રહેશે નહીં. શાસ્ત્રો પર ક્યારે શંકા કરવી જોઈએ નહીં. સપ્ત ઋષિના નામ અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભારદ્વાજ ને 4 કુમારો. સનત કુમાર, સનાતન કુમાર, સનંદન અને સનત કુમાર. કારણ કે આગળના શ્લોકમાં ભગવાનજી જણાવી રહ્યા છે કે સપ્તઋષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ એટલે ચતુષ્કુમાર તેમજ બધા મનુઓ, એમનાથી પછી મનુ આવ્યા. મનુઓ કોણ છે? આપણા માનવ જાતિના જેનાથી આપણે બધા માનવો આવ્યા છે એ છે મનુ. બધાને ખ્યાલ છે ને, મનુ, શત્રુપા, એમના દ્વારા જ બધા માનવ સમાજ ડેવલપ થયું. ક્યાંથી આવ્યા છે? કૃષ્ણ કહે છે મારા મનથી ઉત્પન્ન થયેલા છે. આ જે આપણા જે પૂર્વજ કહેવાય છે એવા સપ્ત ઋષિઓ થઈ ગયા, ચતુષ્કુમાર થઈ ગયા, મનુ થઈ ગયા, એ બધા ભગવાનના મનથી જ પ્રકટ થયા છે. અને વિભિન્ન લોકોમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. બધા જ ઋષિઓથી અલ્ટિમેટલી જે 84 લાખ યોનિઓ છે એમનાથી બધા પ્રકટ થયેલા છે. અને એ બધા ક્યાંથી આવ્યા? તો કૃષ્ણના મનથી. એટલે અલ્ટિમેટ સોર્સ કોણ થઈ ગયું બધાનો? તો કૃષ્ણ કહે છે કે હું છું. તો એ આપણે શરૂઆતમાં ચર્ચા કરી લીધી છે. એ પ્રશ્ન છે અહીંયા કે શું કામ ભગવાનનું નામ આપણે જોઈ ગયા કે નામનો મહિમા કેટલો છે. 6ઠ્ઠા અધ્યાયમાં ભણ્યા છીએ, 8મા, 9મા, 7 બધામાં જોઈ લીધું છે કે ભક્તિની વાત ભગવાન વારંવાર ભગવદ ગીતામાં કહે છે. મન્મના ભક્તો મધ્યાજીવામ નમસ્કુરુ, મારો ભક્ત થા. એટલે આપણે જોયું હતું કે સાર પણ ભગવદ ગીતાનો એ છે કે ભગવાન કૃષ્ણની, રાધા ગોવિંદની ભક્તિમય સેવા. તો ખબર પડી ગઈ કરવું શું છે. આ યુગનો યુગ ધર્મ નામ જપ છે. તો શું કામ ઐશ્વર્ય જાણવું જોઈએ? તો આપણે જેમ પહેલા ચર્ચા કરી લીધી છે, ઐશ્વર્ય જાણીએ તો એમના પ્રત્યે ખબર પડે તો આપણે એમના પ્રેમમાં પડીએ. અને કૃષ્ણના પ્રેમમાં છીએ તો જ ભક્તિ આપણે એમની કરી શકાય છે. કાંઈ ખબર જ ન હોય જે વ્યક્તિ વિશે, તમે આમ પણ વિચારો ભૌતિક જગતમાં કે જેને પણ તમે યાદ કરશો ને કે તમે રિસ્પેક્ટ કરો છો, ખૂબ સન્માન કરો છો, આદર કરો છો, અથવા તો ખૂબ માનો છો, એવા વ્યક્તિ હોય છે ને આપણી લાઈફમાં કે જેને આપણે ખૂબ જ માનતા હોય, એ જે કહે આપણે કરવા માટે તૈયાર હોઈએ છીએ. આવા વ્યક્તિઓ વિશે કાંઈક તમને ખબર હોય છે, તો એમના વિશે તમે જોયું છે, સાંભળ્યું છે, જાણ્યું છે, ત્યારે જ આ માન છે, આદર છે, ભાવ છે ઉત્પન્ન થયેલું છે. તો કૃષ્ણ વિશે પણ જાણીએ ત્યારે જ શ્રવણમ કરીશું. જાણવાનું સ્તોત્ર કયું છે? જે શાસ્ત્રો વારંવાર આપણે જે સમજાવી રહ્યા છે, સૌથી મુખ્ય સ્તોત્ર છે શ્રવણમ. જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દૃઢ વિશ્વાસ ધરાવે છે તો ફાયદો શું છે એ કૃષ્ણ જણાવી રહ્યા છે. કૃષ્ણને ઐશ્વર્યને જાણવાનું ફાયદો શું છે? તો કૃષ્ણ કહે છે કે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. સો અવિકલ્પેન યોગીનો, યોગ એટલે આપણે જોયું કૃષ્ણ સાથે જે આપણે જોડે છે. તો ભગવદ ગીતામાં ભક્તિ
કઈ ભક્તિ કરવી એની ચર્ચાઓ 3 વિશેષતા ભક્તિની ચર્ચા થઈ છે. 8મા અધ્યાયમાંથી જોઈ રહ્યા છે તો અનન્ય ભક્તિ. અહીંયા આ શ્લોકમાં જે કહી રહ્યા છે એ છે અવિકલ્પેનો. વિકલ્પનો અર્થ શું થાય છે બોલો ઇંગ્લિશમાં? ઓપ્શન. ઓપ્શન. વિકલ્પનો અર્થ થયું ઓપ્શન. ઓકે, તો કોઈ ઓપ્શન જ ન હોય, કોઈ વિકલ્પ જ નથી એવી કૃષ્ણની ભક્તિ કરવા માટે કૃષ્ણ આપણે જણાવે છે. અનન્ય પણ આપણે જોયું હતું કે ન અન્ય, બીજો કોઈ નહીં. હવે અવિકલ્પે ન મતલબ કે કોઈ બીજો ઓપ્શન છે જ નહીં, કેવલ ને કેવલ મારા કૃષ્ણ. અને ત્રીજો હવે આગળના શ્લોકોમાં આવશે તો અવ્યભિચારેણ, જે કૃષ્ણ આપણે દર્શાવે છે. તો ફાયદો શું છે ઐશ્વર્ય જાણવાથી? તો કહે છે કે જો ઐશ્વર્ય જાણી લીધું, મારી વિભૂતિ જાણી લીધી ને, તો ફાયદો એ છે કે મારી તમને અનન્ય ભક્તિની પ્રાપ્તિ થશે. ને જોઈ ગયા છીએ 8મા અધ્યાયથી અનન્ય ભક્તિ સિવાય બીજો કોઈ રસ્તો છે જ નહીં કે ભગવાન કૃષ્ણને એમના મૂળ રૂપે જાણી શકાય, ભગવત પ્રાપ્તિ કરી શકાય છે. કઈ ઘટના છે અહીંયા બોલો? આ કયો પ્રસંગ છે શ્રીમદ ભાગવતમનો? કંસવારો. મથુરામાં આગમન. કૃષ્ણ અને બલરામ મથુરામાં આવે છે એ પ્રસંગ છે. હા, ખૂબ સરસ. ભાગવતમાં ખૂબ સુંદર વર્ણન છે. અનેકો અધ્યાય આપણને જોવા મળે છે વર્ણનમાં. અહીંયા આપણે શોર્ટમાં લઈએ કે કૃષ્ણ બલરામજી જયારે અક્રૂરજી લઈને આવ્યા છે ને મથુરામાં પ્રવેશ માત્ર કર્યો છે. પ્રવેશ કર્યો છે એની સાથે તો મથુરા વાસીઓ બધા ઝૂમી ઉઠ્યા છે. ખૂબ સુંદર વર્ણન આવે છે કે જે કઈ કરી રહ્યા હતા, જેમની દુકાનો લાગેલી હતી, જે કઈ કાર્ય કરી રહ્યા હતા પુરુષો, એ બધું એવું ને એવું મૂકીને દોટ મૂકી. શું કામ? અમારા તારણહાર આવ્યા છે, અમારા તારણહાર આવ્યા છે. અને સ્ત્રીઓ હતી, કોઈ રસોઈ બનાવવામાં વ્યસ્ત હતું, કોઈ બાળકોને સાચવી રહ્યું હતું, કોઈ ગૌ માતાની સેવા કરી રહ્યો છે, કોઈ શૃંગાર કરી રહ્યો છે. તો શૃંગાર અધૂરો મૂકીને, ધારો કે એક આંખમાં કાજલ મૂક્યો છે, બીજી આંખ હજી બાકી છે, એવું ને એવું જ મૂકીને દોટ મૂકે છે. રસોઈ કાંઈક ચડાવેલા છે પાત્ર ગેસ ઉપર, ચૂલા ઉપર, અને એ બધું વહી જાય છે તો પણ એમાં ધ્યાન નથી એમનું, ને દોટ મૂકે છે કૃષ્ણને જોવા માટે. ગાયોને ત્યાં જ મૂકી અને જાય છે. શું કામ? કૃષ્ણ પ્રત્યે એમને પ્રેમ હતો, શ્રદ્ધા હતી, અને એ જાણતા હતા કે અમારા તારણહાર આજ છે, કૃષ્ણ છે. તો બધા જોવા આવી ગયા. અને ઉપર અહીંયા મહેલો પણ આપણે દેખાઈ રહ્યા છે. મથુરા નગરી હતી ને, તો નગરીમાં મહેલો હતા, મોટા મોટા અટારીઓ હતી, જે ગેલેરી આપણે કહીએ ને. અને ગેલેરી ઉપરથી, છત ઉપરથી થોડો ઝૂમ કરશો તો તમને ખબર પડશે કે બધા લોકો ઉભા હતા, ત્યાંથી જોઈ રહ્યા હતા. ઘણા લોકો અહીંયા તો છે, પરંતુ જે તે મકાનમાં હતા, જે તે બંગલામાં હતા, એની પણ ગેલેરી ઉપરથી, ટેરેસ ઉપરથી કૃષ્ણને નિહાળી રહ્યા છે. અને નિહાળી રહ્યા છે તો એવું નહીં કે કૃષ્ણ, અચ્છા કૃષ્ણ દૂર છે ને, તો નાનકડા એવા દેખાઈ રહ્યા છે. તમે બધા પણ કોઈને કોઈ કથાઓમાં અથવા જતા હો એવા પ્રોગ્રામમાં, અને જો તમને આગળ જગ્યા ન મળે તો તમને ખબર છે પાછળથી જયારે આપણે જોઈએ તો આપણને વ્યાસજી જે છે કથાના, એ વ્યાસજી કેટલા ખંડ દેખાય? આવા નાનકડા દેખાય કે નહીં? જેટલા દૂરથી જોઈએ એટલા નાનકડા આપણને વ્યાસજી દેખાય છે. એવું નહીં કે અહીંયા કૃષ્ણને આટલા દૂરથી જોઈશ તો કૃષ્ણ નાનકડા એવા દેખાઈ રહ્યા છે. કૃષ્ણ એમને એટલા જ નજીક છે એવું ભાસ થઈ રહ્યું છે, એટલા નજીકથી દર્શન થઈ રહ્યા છે જેટલા આ બધા લોકો જે આજુબાજુ ઉભા છે એમને થઈ રહ્યા છે. સંપૂર્ણ દૃશ્ય, સંપૂર્ણ દર્શન કૃષ્ણના થઈ રહ્યા છે. શું કામ? કૃષ્ણ કરાવી શકે છે. કૃષ્ણની એ વિભૂતિ છે, ઐશ્વર્ય છે. અને જે ગોવર્ધનની લીલા આવે છે, ગોવર્ધન લીલામાં પણ એવું જ હતું. કૃષ્ણ જયારે પર્વત પોતાની ટચલી આંગળી ઉપર ઉપાડીને ઉભા છે, એ સમયે અમુક લોકો એમની આગળ હતા, અમુક લોકો એમની પાછળ હતા, પરંતુ જે પાછળ હતા એમને પણ આખા કૃષ્ણના દર્શન થઈ રહ્યા છે, જાણે કૃષ્ણ એમની સમક્ષ જોઈ રહ્યા હોય એવું. આપણે કરી શકાય નહીં, પરંતુ કૃષ્ણ એ કરી શકે છે. કૃષ્ણની વિભૂતિ કહેવાય છે. તો આ અધ્યાયમાં એક ખૂબ ઇમ્પોર્ટન્ટ કહેવાય ને કે શ્લોકો આવી રહ્યા છે. કયા શ્લોકો છે? નંબર બોલો અને શું કહેવાય એને? 10.8 થી 11 ચતુશ્લોકી ગીતા. ચતુશ્લોકી ગીતા, ભગવદ ગીતા આખા 700 શ્લોકો ખૂબ મહત્વના છે. પણ એમાં દેવનમાં જેમ જણાવવામાં આવે છે બધા શ્લોકો કંઠસ્થ ન થાય તો 108 ઇમ્પોર્ટન્ટ શ્લોકો એ કંઠસ્થ કરવા, અને એ પણ જો આપણને ન થાય તો આ 4 શ્લોક જે છે આ ચતુશ્લોકી ગીતાના, એ કંઠસ્થ કરવું આવશ્યક છે. ન થાય તો એનું કમસે કમ મિનિંગ તો પણ આપણને યાદ રહેવું જરૂરી છે. શું કામ? કારણ કે આખી ભગવદ ગીતાનું સાર રૂપી આ મિડલ એસેન્સ જે છે આ 4 શ્લોકોમાં આપેલું છે. કોઈ આપણને પૂછે ભગવદ ગીતાનું જે આટલી બધી જ્ઞાન આપ્યું છે એનું જો સાર એસેન્સ શું છે, આ 4 શ્લોકોમાં આપણે જાણી શકાય છે કે કયું એસેન્સ છે. યાદ કેવી રીતે રાખવાનું? 10.8 ને 108
108 શું હોય છે? માળાના માળાના મણકા. મણકા. આના મણકા. માળા જે ડિફાઈન કરતા હોય ને એના મણકા હોય ને 108. 108 યાદ રાખી, ત્યાં પોઈન્ટ આપવાનું છે. 10.8 થી લઈને 11 સુધીના 4 શ્લોક. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતઃ. કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. જે કંઈ પણ અહીંયા ભૌતિક જગતમાં દેખાય છે એ, અથવા તો જે કંઈ આધ્યાત્મિક જગતમાં છે, એ બધાનું કારણ કૃષ્ણ કહી રહ્યા છે. કોણ છે? અહમ અહમ સર્વસ્ય પ્રભવો, બધાનું કારણ હું જ છું. તો કોણ જાણી શકે પરંતુ આવું કે કૃષ્ણ જ બધાના કારણ છે? ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, દિવ્ય હોય, એ બધાના કારણ તો માત્ર કૃષ્ણ છે. એ કોણ જાણી શકે? તો કૃષ્ણ કહે છે બુધા, બુધા ભાવ સમન્વિતા, જે બુદ્ધિમાન છે. બુદ્ધિમાન કોને કીધું છે કૃષ્ણ? એ અહીંયા આ શ્લોકથી આપણને ખબર પડી છે. આપણને લાગે કે મોટી ડિગ્રી પ્રાપ્ત કરી લેવી એટલે બુદ્ધિમાની કહેવાય. કૃષ્ણ કહે છે કે ના ના, ઉભા રહો જરા. બુદ્ધિમાન કોને કહેવાય? બુદ્ધિમાન તો એ છે કે જે જાણે છે. શું જાણે છે? કે ભૌતિક અને આધ્યાત્મિક જે કંઈ પણ અસ્તિત્વમાં છે એ બધાનું કારણ હું જ છું. અને એ જાણીને પછી શું કરે છે બુદ્ધિમાન વ્યક્તિ? તો કૃષ્ણ કહે છે કે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતકરણ પૂર્વક મને જ ભજે છે. તો ભગવાનના ભક્તોની અહીંયા વાત થઈ રહી છે કે બુદ્ધિમાન કોણ છે? ભગવાન કે જે ભક્તો જે છે ને એ બુદ્ધિમાન છે. શું કામ? કારણ કે જાણે છે, કારણ તો કૃષ્ણ છે, અને એ જાણીને કૃષ્ણને પ્રેમ કરે છે, એમની ભક્તિ કરે છે. તો એમને ભગવાન અહીંયા બુદ્ધિશાળી કહી રહ્યા છે. કયા વિષ્ણુના દર્શન છે અહીંયા? બોલો. વારંવાર હું એ મહાવિષ્ણુ. તમને કરતી હોઉં છું, કારણ કે આપણે મહાવિષ્ણુ. મહાવિષ્ણુ. મહાવિષ્ણુ, અથવા તો બીજું નામ શું છે એમનું? કારણદક્ષાઈ. કારણોદક્ષાઈ વિષ્ણુ. કારણ કે આપણે જોઈ ગયા હતા કે 3 વિષ્ણુને માત્ર સમજી જાય, પણ શાસ્ત્રો કહે છે કે પુનર્જન્મ થતો નથી. તો પછી આપણને થાય અચ્છા, તો તમારા ભક્તો હજી શું કરે છે કૃષ્ણ? આ બુદ્ધિશાળી તમારા ભક્તો છે જે જાણે છે સર્વ કારણના કારણ તમે છો, તો હજી શું કરે છે? કૃષ્ણ કહે છે મત ચિત્તા મદગત પ્રાણા બોધયંતમ પરસ્પર, કે મારા શુદ્ધ ભક્તો છે ને એમનું તો ચિત્ત છે એ મારામાં લાગેલું છે, એમનું જે છે, અને વિચાર મારામાં નિમગ્ન હોય છે. તો આપણને એવું થાય કે અચ્છા, તો તમારા ભક્તો જો ભગવાન બીજા બધા લોકોને જોવો તો ખરા શું કરતા હોય છે, કેટલી બધી એક્ટિવિટીઝ છે એમની પાસે કરવા માટે. કોઈ સમુદ્રમાં નાહી રહ્યું છે, કોઈ સ્વિમિંગ પુલમાં જઈ રહ્યું છે, પૂલ પાર્ટી મનાવતા હોય છે, કોઈ ગોવા જઈ રહ્યું છે ફરવા, કોઈ શિમલા મનાલી જાય છે, અને કોઈ હિલ સ્ટેશન ઉપર જાય છે, કોઈ તો વિદેશ ટૂર પણ જતા હોય છે, થાઈલેન્ડ, મલેશિયા, એવા બધા, સિંગાપુર, એવી ટૂર પણ કરતા હોય છે. અને તમારા ભક્તો શું કરે છે? તમારા ભક્તો માત્ર ચિત્ત તમને આપીને બેસી જાય, બસ તમારો જ વિચાર કરવાનું, તમારા જ વિશે ભક્તિમય સેવાઓ કરવાની, બીજું કઈ નહીં. અને કેટલું કરતા હોય છે? કલાક, અડધી કલાક, કેટલી વાર કરતા હોય છે? તો કૃષ્ણ કહે છે કે હા, મારી ભક્તિમય સેવા તો કરે છે મારા ભક્ત, પરંતુ કેટલી વાર કહે છે? તો કથયંતશ્ચ મામ નિત્યમ કહે છે કૃષ્ણ. કહે છે કે એવું નહીં કે અડધી કલાક વાર કરી લીધું તો થઈ ગયું એનું, ચલો દિવસભરનું કાર્ય પૂર્ણ, 1 કલાકની ક્લાસ કરી લીધી આજે ભગવદ્ ગીતાની, દિવસભરનું મારું કાર્ય પૂર્ણ થઈ ગયું છે. કૃષ્ણ કહે છે કે ના, મારા જે આવા ભક્તો છે ને, જેનું ચિત્ત મારામાં લાગેલું છે, જેની પ્રવૃત્તિઓ મારામાં લાગેલી છે, જેના વિચાર મારામાં લાગેલા છે, આવા ભક્તો છે ને એ શું કરે છે? કથ્યંતશ્ચ એટલે કે ભગવાન કૃષ્ણની ચર્ચા કરવી, એમના જ ગુણ, લીલા, રૂપનું વર્ણન કરવું એકબીજા સાથે. તો બોધયંત પરસ્પરમ, કે એકબીજા સાથે એ જ ચર્ચાઓ કરતા હોય છે મારા જે ભક્તો છે ને એ. તો કેટલી વાર કરે છે? આપણને થાય અડધી કલાક, તો કૃષ્ણ કહે છે કે ના, અડધી 1 કલાક લેવલ 1 લેવલ 2 ના ક્લાસીસ અટેન્ડ કર્યા એટલી વાર? તો કૃષ્ણ કહે છે કે ના, નિત્યમ. તો આપણને લાગે ઓહો, કેટલા બોર થઈ જતા હશે ને એ જ કરવાનું નિત્યમ, બીજી કોઈ એક્ટિવિટી નહીં. તો કૃષ્ણ કહે છે કે ના, તુષ્યંતી ચ રમંતી ચ, સતત એ જ કરે છે, પરંતુ એમને પ્રાપ્ત શું થાય છે? તો કહી રહ્યા છે કે પરમ સંતોષ અને પરમ આનંદની અનુભૂતિ એમની થાય છે. તો આ જે રિઝલ્ટ છે એ બધાને જોઈતો હોય છે, જે પરિણામ છે. ધારો કે પરમ સંતોષ આપણને પણ જોઈએ, પરમ આનંદ આપણને પણ જોઈએ, તો મળે ક્યારે? જ્યારે આપણે કરીએ. આ મચ્છિત્તા મદગત પ્રાણા થાય, બોધયંત પરસ્પરમ થાય, કેટલો કથયંતશ્ચ મામ નિત્યમ થાય, તો એનું રિઝલ્ટ મળે છે. આપણને રિઝલ્ટ તો જોઈએ છે, પરંતુ ચિત્ત તો કૃષ્ણ તમારામાં અમે ન લાવી શકીએ. ઘણી બધી પ્રવૃત્તિઓ છે મારી પાસે. મારો કથયંતશ્ચ મામ નિત્યમ,
નિત્ય જ કરીએ કૃષ્ણ, તો અમારા કામ ધંધા ક્યારે કરવાના અમારે? તો એવું આપણા મનમાં તો વિચાર થાય. તો એટલા માટે આ પરમ સંતોષ અને પરમ આનંદની અનુભૂતિ ભગવાનના શુદ્ધ ભક્તોને થાય છે. આપણને હજી થતી નથી, લેવલ સુધી આપણે હજી પહોંચ્યા નથી. તો આપણે થાય, અચ્છા ભક્તો તો આટલું બધું તમને અર્પણ કરી દે છે, ચિત્ત પણ અર્પણ કરી દીધું, બધી એક્ટિવિટીઝ પણ તમને જ અર્પણ કરી દીધી. તો કૃષ્ણ હવે તમે આવા ભક્તોને કઈ આપો છો કે નહીં? તો કૃષ્ણ કહે છે, હા આપું છું ને. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિ પૂર્વકમ, કે આવા ભક્તો સતત મને જ ભજે છે, અને ભજે છે કેવી રીતે? પ્રીતિ પૂર્વકમ, કે પ્રેમ પૂર્વક મારી સેવામાં સતત સમર્પિત છે. તો આવા ભક્તોને શું આપું છું? દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ તે, આવા લોકોને હું બુદ્ધિ યોગ અર્પણ કરું છું અર્જુન. બુદ્ધિ યોગ આપણે થાય, અચ્છા કેવી બુદ્ધિ આપો છો કૃષ્ણ? આ શેર માર્કેટમાં કાલે શું થવાનું છે એ જણાવી દો છો, અથવા તો કયા કામમાં ઇન્વેસ્ટમેન્ટ કરું એ મારી માટે સારું રહેશે, આવી બુદ્ધિ આપો છો? કઈ બુદ્ધિ આપો છો? કૃષ્ણ કહે છે કે ના, એવી બુદ્ધિ આપું છું કે મામુ પયાંતિ, કે જેના દ્વારા એ મને પ્રાપ્ત કરી શકે, એવી બુદ્ધિ હું દદામી બુદ્ધિ યોગ. બુદ્ધિ યોગ કોણ આપે આપણને? આપણે ત્યાં કે આ ભગવદ ગીતામાં આવ્યા છે, સમજાતું તો કાંઈ નથી આપણને, લેવલ 1 માં આવ્યા તો છે, તો કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી. આપણે કરવાનું શું છે? જે ભગવાનના ભક્તો કરે છે. શું કરે છે? મત ચિત્તા મદગત પ્રાણ, કૃષ્ણને ચિત્ત આપી દો, કૃષ્ણ માટે જ પ્રવૃત્તિઓ કરો, ને કથયંતશ્ચ મામ નિત્યમ, તો નિત્યમ કૃષ્ણનું જ આપણે ચર્ચા કરવી. તો એવી રીતે જયારે પોતાને આપણે કૃષ્ણને સમર્પિત કરી દઈએ ને, તો પછી હવે આ કૃષ્ણની જવાબદારી છે કઈ? બુદ્ધિયોગ આપવાની. એ આપણને બુદ્ધિયોગ પોતે જ આપે છે. કોનું ઉદાહરણ અહીંયા આપેલું છે બોલો? આપણે 7મા અધ્યાયમાં એમના વિશે જાણ્યું હતું. કોણ છે અહીંયા? હરે કૃષ્ણ. પિક્ચરમાં કોના દર્શન થઈ ગયા? ચૈતન્ય પ્રભુ. ધ્રુવ મહારાજ છે. ધ્રુવ મહારાજ છે, ધ્રુવ મહારાજ. નાનકડા એવા કોણ છે? ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ 5 વર્ષના, આપણે 7મા અધ્યાયમાં કરી હતી ને ચર્ચા એમની. 5 વર્ષના છે, પરંતુ તપસ્યા માટે નીકળી જાય છે. તો આપણે જોયું હતું કે છેલ્લા મહિના 6 મહિનામાં ભગવત દર્શન એમને થઈ ગયા હતા. તો છેલ્લા મહિનામાં જયારે શ્વાસ લેવાનું પણ રોકી દે છે, ત્યારે કૃષ્ણ આવે છે ચતુર્ભુજ સ્વરૂપમાં. કારણ કે હજી ભક્ત બનીને આવ્યા નહોતા, અર્થાર્થી બનીને ભગવાનનું ભજન અહીંયા કરી રહ્યા હતા. તો આપણે જોયું કે જયારે ભગવાનના દર્શન થયા આટલા સુંદર, તો એમને ખૂબ ઈચ્છા થઈ કે હું સ્તુતિ કરું, પરંતુ બોલી શકતા નહોતા. ત્યારે શું કર્યું હતું ભગવાને એમને? શંખ માથા ઉપર પોતાનું શંખ અડાડ્યું, જે જ્ઞાનનું પ્રતીક છે. અને સરસ મજાની સ્તુતિ શ્રીમદ ભાગવતમાં આપણને જોવા મળે છે ધ્રુવ મહારાજ. તો જ્ઞાન છે કોણ આપે છે? ભગવાનનો સ્પર્શ થઈ ગયો. ભગવાન એવું નહીં કે હવે આપણા માટે સાક્ષાત ભગવાન આવીને ઉભા જ રહે. કોઈ ગુરુની થ્રુ, કોઈ સંત મહાત્માઓની થ્રુ ભગવાન છે. હવે આપણે વાત કરીએ અત્યારની, આપણને આ જે જ્ઞાન મળી રહ્યું છે, બુદ્ધિ યોગ જ છે ને આ જે ભગવદ ગીતાનું આટલું જ્ઞાન. વાસ્તવમાં જોવા જઈએ તો તમારું મને ખ્યાલ નથી, તમારામાં હશે, પરંતુ મારી તો હું કહું તો મને બિલકુલ પણ મારી પાત્રતા નથી કે આ જ્ઞાન, આટલું દિવ્ય જ્ઞાન મને પ્રાપ્ત થાય અને જેના વિશે હું કૃષ્ણ કથા કરું કે કઈ ચર્ચા પણ હું કરી શકું. પરંતુ કેવી કૃપા કહેવાય? શ્રીલ પ્રભુપાદજીની તો કૃપા છે જ, પરંતુ નામાનિષ્ઠા પ્રભુજીની કેવી કૃપા કહેવાય કે ઘેર બેઠા બેઠા એવી વ્યવસ્થા કરેલી છે કે ઘેર બેઠા બેઠા આપણે એની ચર્ચામાં અત્યારે સહભાગી થયા છીએ. તો આ જ્ઞાન જે છે, બુદ્ધિ યોગ છે, એ કૃષ્ણ આપે છે. હવે એમના થ્રુ આપણને આપી રહ્યા છે કૃષ્ણ. અને હજી શું આપો છો ભગવાન તમે? તો કૃષ્ણ કહે છે તેષામેવા અનુકંપાર્થમ અહમ જ્ઞાન જમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્તો જ્ઞાન દીપેન ભાસતા, કે ભક્તો ઉપર વિશેષ, આવા ભક્તો જે આપણે જોયું ને જેમનું ચિત્ત પ્રવૃત્તિ બધું કૃષ્ણમાં છે, આવા ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું. બધાના હૃદયમાં અહીંયા પણ કહી રહ્યા છે. હૃદયમાં નિવાસ કોણ કરે છે? તો અહમ કૃષ્ણ કરી રહ્યા છે. જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. કેટલો પણ અંધકાર હોય, ઘોર અંધકાર હોય, સૂર્ય દેવની એક કિરણ પર્યાપ્ત છે એ અંધકારને દૂર કરવા. જેમ સૂર્યદેવ પ્રકટ થયા, એમની કિરણો પ્રસરી ગઈ, તો અંધકારને દૂર કરવા અલગથી કોઈ પ્રયત્ન કરવું પડતું નથી. એવી જ રીતે જયારે આવું બુદ્ધિઓ, આ જ્ઞાન રૂપી જયારે ભગવાન પ્રકાશ આપણા હૃદયમાં પ્રકાશ કરે આપે છે, ત્યારે અજ્ઞાનતા પોતાની મેળે દૂર થઈ જાય છે. કોઈ અલગથી પ્રયત્ન કરવા પડતા નથી.
તો શિલા પ્રભુપાદજીના જે ગુરુ હતા પરમ પૂજ્ય ભક્તિસિદ્ધાંત સરસ્વતી ઠાકોરજી મહારાજ, એમના ગુરુ કોણ હતા? બોલો. શિલા પ્રભુપાદજીના ગુરુની વાત કરું. ગોર કિશોરદાસ બાબા. ગુરુગુરુદાસ બાબા. ગોર કિશોરદાસ બાબાજી. તો એમને તો અક્ષર જ્ઞાન પણ નહોતું, ભણેલા નહોતા એ. જ્યારે એમના શિષ્ય પોતે એટલે કે ભક્તિસિદ્ધાંત સરસ્વતી ઠાકોરજી મહારાજ તો લાયન ગુરુ તરીકે ઓળખવામાં આવતા હતા. અને એટલું તો એમને વેદોનું, શાસ્ત્રોનું જ્ઞાન હતું. માત્ર 10 થી 11 વર્ષમાં તો એ શાસ્ત્રાર્થ પણ કરતા હતા. એટલું એમને પ્રખર જ્ઞાન હતું. તો પણ ગોર કિશોરદાસ બાબાજી પાસેથી દીક્ષા લેવા માટે કેટલા એમને વિનંતી કરે છે, એમના ચરણોમાં પડી જાય છે. શું કામ? કારણ કે ભગવાનના એટલા એ મહાન ભક્ત હતા, નામ જપ એટલું એમનું હતું પાવરફુલ. તો આવા ભક્તોને જે ભણેલા પણ નથી, પરંતુ આવા ભક્તોને પણ હૃદયમાં બધું જ જ્ઞાન આપી દે છે કે નહીં કૃષ્ણ. તો હવે અર્જુનજી ની સ્તુતિ છે અહીંયા આ શ્લોકોમાં. અર્જુનવાસ પરમ બ્રહ્મમ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવમ અજમ વિભુ. અર્જુનજી કહી રહ્યા છે કે હા, આપ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમાત્મા, પરમ પવિત્ર તથા પરમ સત્ય છો. તો કૃષ્ણને કહી રહ્યા છે, ભાગવતમના પહેલા શ્લોકમાં જ આવે છે ને, સત્યમ પરમ ધીમહિ. કોણ છે સત્ય? અલ્ટિમેટ ટ્રુથ કૃષ્ણ પોતે છે. અર્જુનજી પણ અહીંયા કહી રહ્યા છે. તો અર્જુનજીને ખબર જ હતી કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે, પરંતુ યોગ માયામાં મુકાયેલા હતા એટલે આ વિષાદ એમને થઈ રહ્યું હતું. આપ સનાતન છો, દિવ્ય આદિ પુરુષ છો, અજન્મા તથા મહાનતમ પણ છો. પુરુષમ અહીંયા કહે છે. ઘણા લોકોને થાય કે પુરુષમ છે તો કેવલ કૃષ્ણ જ? હા, કૃષ્ણ જ પુરુષ છે આમ જોવા જઈએ તો. બાકી બધી જ એમની પ્રકૃતિ કહેવાય. આપણે બધા એમની પ્રકૃતિમાં આવી ગયા છે. કૃષ્ણ જ પુરુષ છે. મીરાબાઈનું એક ખૂબ સુંદર ઉદાહરણ આવે છે કે નહીં. કોઈ મહાત્મા હતા વૃંદાવનના, એમના દર્શન માટે મીરાબાઈને સંતો મહાત્મા પ્રત્યે ખૂબ જ ભાવ હતો, ખૂબ એમની સેવા કરતા હતા એ. તો એક વખત જાય છે મહાત્માના દર્શન કરવા માટે, અને મહાત્માનો નિયમ હતું કે કોઈ સ્ત્રીને પોતાના દર્શન આપતા નહોતા. તો એમના શિષ્યો આવીને જણાવે છે મીરાબાઈ સામે કે અમારા ગુરુદેવ તો કોઈ સ્ત્રીને મળતા નથી, એમને દર્શન નહીં આપી શકે. તો ત્યારે મીરાબાઈ સા શું કહે છે કે મને આજ ખબર પડી કે વૃંદાવનમાં બીજો કોઈ પણ પુરુષ છે. મને તો એમ થયું કે વૃંદાવનમાં તો એક જ પુરુષ છે, કૃષ્ણ. અને જયારે આ વચનો કાને પડે છે મહાત્માના, તો એ તરત જ ઉભા થઈને આવે છે મીરાબાઈ સામે જોવા, એમના દર્શન કરવા માટે, અને કહે છે કે ના, સાચું કહી રહ્યા છે મીરાબાઈ કે પુરુષ તો કેવલ કૃષ્ણ છે. તો પરમ ભોક્તા, પરમ પુરુષ કોણ છે? કૃષ્ણ છે. તો આપણને લાગે આટલી બધી સ્તુતિ કરી નાખી અર્જુનજીએ. હા, તો મિત્ર છે ને, મિત્રોમાં તો થતું હોય છે, થોડી ઘણી ચાલતી હોય છે, બટરંગબાજી કહેવાય ને, આપણે બટરિંગબાજી કરતા હોય છે, મસ્કા પોલિશ. તો મિત્ર છે એટલે કરી રહ્યા છે. તો અર્જુનજી કહે છે કે ના ના, આ હું નથી કહેતો. તો કોણ કોણ કહે છે? અર્જુનજી કહે છે કે આહુ સ્વામૃષ સર્વે દેવર્ષિ નારદસ્તથા. એ હું નથી કહી રહ્યો. અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ પ્રવિશિમે. કોણ કોણ કહે છે? તો પછી કહે છે કે નારદજી, અસિતજી, દેવલજી તથા વ્યાસજી જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. તો પુષ્ટિ આપી રહ્યા છે અર્જુનજી કે એવું નહીં કે હું મિત્ર છું ને મેં જ કરી દીધી છે સ્તુતિ. આ બધા મહાન ભક્તોના અહીંયા નામો જણાવી રહ્યા છે કે આ બધા જ તમારા વિશે આવું કહે છે, ને હવે તો તમે પોતે પણ આ જ કીધું છે. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે, કોઈ નથી જાણી શકતું. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ. આપણે થાય દેવોનો દેવ તો મહાદેવ છે. મહાદેવ પણ ક્યાંથી આવી છે? કૃષ્ણથી. આવતીકાલે જે અધ્યાય છે 11મો, વિરાટ રૂપ દર્શન જયારે કરાવીએ ત્યારે ખબર પડશે કે શિવજીના બધા જ રુદ્રોનું અહીંયા દર્શન ભગવાન છે વિરાટ સ્વરૂપમાં કરાવે છે. હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. તમારા વિશે તો તમે જ જાણી શકો પ્રભુ, બીજો કોઈ જાણી શકે નહીં. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? તો અર્જુનજીને હવે સતત ભક્તો છે સ્મરણ કરે છે, તો કેવી રીતે કરવાનું? તો એટલા માટે આ પૂછી રહ્યા છે કે તમારા વિશે તમે જ મને જણાવો.
હે જનાર્દન, આપ કૃપા કરી મને ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. કેમ કે જેમ જેમ આપના વિશે સાંભળું છું ને તેમ તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવાની હું ઈચ્છા રાખું છું. ભગવાનના ભક્તોની આ ક્વોલિટી છે. શ્રીમદ ભાગવતમમાં પણ આપણને જોવા મળે છે કે અસુત ગોસ્વામી દ્વારા જ્યારે ઋષિમુનિઓ સાંભળી રહ્યા છે, શૌનકાદિ ઋષિમુનિઓ, તો એ પણ અસુત ગોસ્વામીને વિનંતી કરે છે કે સ્વાદુ સ્વાદુ પદે પદે, કે તમે જે કહી રહ્યા છો હજી અમને કૃષ્ણ વિશે જણાવો. કારણ કે જેટલો સાંભળી રહ્યા છે એટલો જ હજી અમને એમના સ્વાદ આવે છે અને હજી ને હજી જાણવાની ઈચ્છા થાય છે. આ ભક્તોની ક્વોલિટી છે. આપણી ક્વોલિટી કેવી છે? 1 કલાકનું કહેતા તો હો છો, ક્યારે તમારો ક્લાસ છે 1 કલાકમાં પૂરો થતો નથી. ક્યારે હવે ક્લાસ પૂરો થાય ને અમે અહીંયાથી છૂટતા પડીએ. તો આ સ્વાદ છે એ હજી આપણા અંદર જાગૃત થયું નથી, એટલે આપણને એવું લાગે છે. તો જ્યારે જ્યારે આપણે કોઈ રચના જોઈએ ને તો એના રચનાકારનું સ્મરણ થાય છે. ધારો કે મોનાલિસા. મોનાલિસા તો નામ જ અત્યારે ખૂબ ચર્ચામાં છે. હવે આપણું દુર્ભાગ્ય કહેવાય કે મહાકુંભ જેવા મહાન ઉત્સવ, જેનું જે આધ્યાત્મિક દ્રષ્ટિથી જોવા જઈએ તો આપણે જોયું હતું કેટલો એનો મહત્વ છે. અમૃતના છાંટા. અને બીજો સૌથી મહત્વનું એનું મહત્વ, સૌથી વધારે મહત્વ એ છે કે દેશ વિદેશ એટલે કે અલગ અલગ ભાગોથી દેશના જે કંઈ પણ સાધુ યોગી સંતો છે, મહાન મહાન મહાત્માઓ છે, એ ત્યાં આવે છે તો એમની ચરણ રજ મળે છે. તો એ એનું મહત્વ છે. એ છોડીને બધા મોનાલિસાની પાછળ પડી જાય છે. એ આવા લોકોને વાયરલ કરે, પ્રસિદ્ધિ અપાવે છે. દુર્ભાગ્ય કહેવાય આપણા સનાતન ધર્મનું. તો આ મોનાલિસાને જોઈને કોણ યાદ આવે? બોલો, ચિત્રકાર લિયોનાર્ડો દ વિન્ચી. લિયોનાર્ડો દા વિન્ચી. યસ. ઝીરો ને જોઈને કોણ યાદ આવે આપણને? કોણ શોધ કર્યું? આર્યભટ્ટ. અને E = mc², ફોર્મ્યુલા ઇલેક્ટ્રિસિટીનું કોણે આપ્યું છે? આઇન્સ્ટાઈન. આલ્બર્ટ આઇન્સ્ટાઈન. રચનાને જોઈને રચનાકાર યાદ આવે છે. એટલા માટે અર્જુનજી કહી રહ્યા છે કે તમે એવું કઈ બતાવો તમારી વિશેષ શક્તિઓ, તો જેને જોઈને અમને પણ રચનાકાર એટલે કે તમારું સ્મરણ થાય. તો હવે ભગવાન કહી રહ્યા છે, હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. હવે જો આ આખા ઐશ્વર્યનું વર્ણન કરું ને અર્જુન, તો ભગવદ્ ગીતાના શ્લોકો અત્યારે તો 700 છે, પણ પછી કેટલા થઈ જશે? બધા જ વર્ણન કરવા બેસું તો અપાર. પછી ક્લાસ કેટલી વાર ચાલે આપણું? અપાર. અહીંયા તો 1-1.5 કલાકમાં જ આપણી તો કેપેસિટી પૂરી થઈ જાય છે. એટલા માટે ભગવાન વિશે મુખ્ય મુખ્ય. હવે ને આ 10.20 થી આગળ સુધીમાં બધી વિભૂતિઓનું વર્ણન છે, જે આપણે ડિટેલમાં તો લેવલ 2 માં લેતા હોય છે. આપણે જોઉં છું કે પ્રયત્ન કરવા કેટલો હું અહીંયા લઈ શકું. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. અહીંયા ફરીથી કહી રહ્યા છે કે ભૂતા અહમાદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશ્રય સ્થિતો, કે બધા જ જીવાત્માઓના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કોણ છે? હું આત્મા. તો કૃષ્ણ કહે છે કે હું જ છું. હું જ સમસ્ત, જયદીપજી લખી રહ્યા છે અપાર, હું જ સમસ્ત જીવોનો આદિ મધ્ય તથા અંત છું. આદિત્યોમાં હું વિષ્ણુ છું. આદિત્ય 12 આદિત્ય મુખ્ય છે, બધાને ખ્યાલ હશે તમને. એમાં જયારે વામન રૂપ ભગવાને લીધું તો એ વિષ્ણુનો જ સ્વરૂપ છે ને. વામન રૂપમાં જયારે આવ્યા છે તો આદિત્યમાં વિષ્ણુ છે. જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. સૂર્યનો જે પ્રકાશ છે તમને બધાને ખ્યાલ છે કે કેટલું એનું પ્રકાશ છે, ને સૂર્ય તો આખા બ્રહ્માંડમાં જે કંઈ પણ જીવન છે એનું બેસ જ સૂર્ય છે. મરુતોમાં મરીચી. મરુતો કેટલા છે? 49. જેની પાછળ એક સ્ટોરી આવે છે, લેવલ 2 માં ડિટેલમાં લેતા હોય છે. તો કશ્યપ ઋષિની 2 પત્ની હતી, દિતિ અને અદિતિ. અદિતિને દેવતાઓની માતા કહેવાય છે ને દિતિને અસુરોની જે માતા છે એ. તો એમનો અસુર પુત્ર એક હિરણ્યાક્ષ, અને પછી હિરણ્યકશિપુને પણ મારી નાખ્યા જ્યારે ભગવાને. તો વિષ્ણુ ભગવાન સાથે ઈર્ષા થાય છે ને એવું પુત્રની આકાંક્ષા રાખે છે જે વિષ્ણુનો સંહાર કરી, એટલે કે ઇન્દ્રના કારણે થયું હતું ને. મેન તો કે ઇન્દ્રના કારણે વિષ્ણુ ભગવાને એ સહાયતા કરી હતી. તો ઇન્દ્રને મારી દેને એવા પુત્ર તો મને પ્રાપ્તિ થવી જોઈએ. એટલા માટે એના પતિ એટલે કે કશ્યપ ઋષિ પાસે ખૂબ વિનંતી કરે છે. કશ્યપ ઋષિ સમજાવવાનો પ્રયત્ન કરે છે પણ માનતા નથી. આદિત્ય તો એવું થોડું અઘરું વ્રત આપી દે છે કે ઠીક છે આ વ્રત કરો તમને આવા સંતાનની પ્રાપ્તિ થશે, પરંતુ એક પણ ભૂલ થઈ તો પછી આ જે પુત્ર થશે ને એ ઇન્દ્રનું પછી મિત્ર બનીને રહેશે. તો કહે છે ઠીક છે. પછી એક ભૂલ એમનાથી થઈ જાય છે કે હાથ મોઢું સ્વચ્છ રાખવાનું કઈ ચુકાઈ જવાય છે.
અને જેના કારણે ઇન્દ્ર છે એમના ગર્ભમાં પ્રવેશ કરી જાય અને પછી જે ગર્ભ હતો એને 7 ટુકડામાં વિભાજિત કરી દે છે ઇન્દ્ર, અને પછી 7 માંથી પ્રત્યેક ટુકડાને 7-7 ભાગોમાં, એવી રીતે 49 ગર્ભના જે ભાગ બની જાય છે. અને એ રોતા હતા તો કહે છે કે મારુત, એટલે કે રોવાનું નહીં. આવી રીતે મરુત નામ એમના પડ્યા હતા. અને પછી 49 નો જન્મ જ્યારે થાય છે ત્યારે કશ્યપ ઋષિ સમજાવે છે એના પત્નીને કે તારાથી ભૂલ થઈ ગઈ હતી વ્રતના પાલનમાં, તો હવે આ બધા જે 49 પુત્રો છે એ બધા ઇન્દ્રના મિત્ર બનીને રહે છે. તો મરીચી એમાંથી મુખ્ય છે, ભગવાન કહી રહ્યા છે. અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. વેદોમાં હું સામવેદ છું. સામવેદમાં શું છે? તો ભગવાનની સ્તુતિઓ છે મોટી મોટી, એ છે સામવેદ. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું. ભગવાન હવે કહે છે વિશેષ શક્તિ જેને પણ આપેલી છે. ઇન્દ્ર વિશે જાણીએ તો કોણ યાદ આવવા જોઈએ? કૃષ્ણ યાદ આવવા જોઈએ. ઇન્દ્રિયોમાં મન છું, તો મન છે એ રાજા છે. ધારો કે મન કોઈ ક્રિયા કરી રહ્યા છે, પરંતુ જો મન લાગેલું નથી તો ક્રિયા સક્સેસફુલી થતી નથી. ફોર એક્ઝામ્પલ, મંગલા આરતી આપણે રોજ કરતા હોઈએ છીએ, અડધી તો ઊંઘમાં જોઈએ. મારા જેવા લોકો તો અડધા ઊંઘમાં જ હોય છે. તમે બધા મહાન વૈષ્ણવો છો તો અટેન્ટિવલી કરતા હશો. ને કોઈ આપણને પૂછે અડધા કલાકની મંગલા આરતી અટેન્ડ કરી છે, ચલો બતાવો હવે કયા રંગના વસ્ત્રો હતા આજે ભગવાનના, જણાવો. કોઈ આપણને પૂછે, આપણને વિચાર કરવો પડે કે અરે કયા વસ્ત્રો હતા, માળા ને એ બધું આભૂષણ ને એ તો છોડી જ દો. ફક્ત કોઈ આપણને રંગ પૂછે ને વસ્ત્ર, એ પણ આપણને સ્મરણ રહે નહીં. શું કામ એવું થયું? કારણ કે મન ત્યાં લાગેલું એ સમય નહોતું. તો મન છે એ ઇન્દ્રિયોનો રાજા છે. એટલે મને કહે છે મન. ધારો કે આપણા બાળકો છે ટીવી જોતા જોતા જમતા હોય છે. જનરલી આજકાલની જે બીમારી છે, લાઈફસ્ટાઈલ બીમારી, ટીવી જોતા જોતા, મોબાઈલ જોતા જોતા જમવાનું, બિલકુલ સારી આદત નથી, પરંતુ આજકાલ ખૂબ બધી જગ્યાએ આ બીમારી જોવા આપણને મળતી હોય છે. તો મમ્મી એને બોલાવ્યા કરે કે આવી જા, હજી કઈ તને જોઈ છે, અહીંયા આવતો, સાંભળ તો ખરો મારો. સાંભળે જ નહીં, ધ્યાન કારણ કે ટીવીમાં છે. કાન તો એ સમય છે, પરંતુ મન નથી લાગેલું, એટલે સંભળાતું નથી. મમ્મીનો અવાજ સંભળાતો, ટીવીનો સંભળાય છે. પછી જયારે જોરથી વેલણ ફેંકી દેવામાં આવે તો ત્યારે એને ખબર પડે છે કે અરે મને કઈ કહેવામાં આવી રહ્યું છે. એવી આપણી સ્થિતિ છે. મન લાગેલું હોય ને તો એ કાર્ય આપણું સક્સેસફુલ થાય. એટલે કહે છે કે ઇન્દ્રિયોમાં હું મન છું. સમસ્ત જીવમાં રહેલી પ્રાણ શક્તિ એટલે ચેતના છે, એટલે કે જે આત્મા છે, આત્માના લીધે ચેતના છે, એ હું છું. કૃષ્ણ કહી રહ્યા છે. સર્વરુદ્રોમાં શિવજી. આપણે વાત કરીને આવતીકાલે દર્શન પણ કરાવવાના છે, પરંતુ ઘણા લોકોને થાય કે ઇસ્કોનમાં કેમ શિવજીના તમે પૂજા નથી કરતા? તો અલગથી પૂજા કરવાની આવશ્યકતા શું રહે છે? કૃષ્ણ કહે છે કે પોતે જ શિવજી છે. અહીંયા કહી રહ્યા છે ને કે સર્વરુદ્રોમાં શિવજી છું. કૃષ્ણથી જ બધા આવે છે. અને એવું નથી કે મહાદેવની આપણે પૂજા કરતા નથી. મહાદેવના મંદિરે જઈએ આપણે દંડવત પ્રણામ એમને પણ કરતા હોય છે. એની પહેલા પણ ચર્ચા કરી ચુક્યા છે. મહાદેવની જો કૃપા છે તો જ કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થાય છે. તો મહાદેવને ખૂબ પ્રિય છે કૃષ્ણ ભક્તિ. કોને આપે છે? જ્યારે નિષ્કામ ભાવે મહાદેવજીની સેવા કરેલી હોય, ભક્તિ કરેલી હોય, તો મહાદેવ પોતાની જે પ્રિય છે એ આપણને આપે છે. કૃષ્ણ ભક્તિ આપણને પ્રદાન કરી છે. અને આપણે એ પણ ચર્ચા કરી હતી કે આ જન્મમાં, એ તો પૂર્વ જન્મમાં પણ મહાદેવજીની અવશ્ય ભક્તિ કરેલી હશે તો જ આપણને અત્યારે આપણે આ કૃષ્ણ ભક્તિમાં આવ્યા છીએ. અને વૃંદાવનના મહાન એવા સંત છે અત્યારે, જે આપણને બધાને ખ્યાલ છે, જે ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યા છે, ને મહાન એવા સંત છે, જે રાધા રાણીના ખૂબ ભક્ત છે. કોણ છે? પ્રેમાનંદ મહારાજ. પ્રેમાનંદજી મહારાજ. એમનો તો કેટલો મોટો એક્ઝામ્પલ આપણી સમક્ષ છે કે નહીં? શિવજીને તો વારાણસીમાં હતા કે આજથી કેટલા વર્ષોથી શિવજીની આરાધના કરતા હતા. અને આપીએ શિવજીએ એમને કૃષ્ણ ભક્તિ, રાધા કૃષ્ણની ભક્તિ, અને વૃંદાવનમાં એમણે ક્ષેત્ર સંન્યાસ લઈ લીધું છે. તો કેટલી મોટી વાત કહેવાય. કેટલો તેજ છે એમની વાણી. આપણે સાંભળી તો આપણને ખબર પડે છે. એ ક્યારે આવે છે? એ મહાદેવજીની કૃપા થઈ તો ભક્તિ પ્રાપ્ત થઈ છે, અને તો જ આ તેજ કોઈ મહાનુભાવના ચહેરા ઉપર આપણને જોવા મળે છે. યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. વસુઓમાં હું અગ્નિ છું. બધા પર્વતોમાં મેરુ છું. આપણે ગોલોક ચાર્ટ ભણ્યા હતા ત્યારે મેરુ પર્વતની ચર્ચા કરી હતી કે સેન્ટરમાં મેરુ પર્વત છે, એની આજુબાજુ 7 મહાદ્વીપ અને 7 મહાસાગર. આપણે આ તો પૃથ્વી ઉપર છું. હવે આ કયા છે 7 મહાદ્વીપ? તો આપણે જોયું હતું ભાગવતમાં પણ ડિટેલ વર્ણન છે, ને ઘણા બધા શાસ્ત્રોમાં જોવા મળે છે. 7 દ્વીપમાંથી પહેલું જ દ્વીપ હતું જંબુદ્વીપ, ને એના ઉપર એક ખંડ છે ભારત ખંડ. અહીંયા પણ છે 7 દ્વીપ, પૃથ્વી ઉપર પણ, અને 7 મહાસાગર. પરંતુ આ જુદા છે, જે એક બ્રહ્માંડના છે. અલગ અલગ મહાસાગરની ચર્ચા શાસ્ત્રોમાં જોવા મળે છે. કોઈ પાણીના છે,
ક્ષીરસાગર તો દૂધનો છે, કોઈ દહીંનું છે, અને મદિરાનો પણ તો એક સાગર છે. અલગ અલગ મધુના છે, એવા અલગ અલગ ત્યાં જોવા મળી છે. બે પ્રકારના પર્વતો હોય, એક તો આમ સીધા સીધા પર્વતોમાં કહે છે કે મેરુ ઊંચું. એટલા માટે આપણે જોયું ને કે જ્યારે આપણે માળા જપ કરીએ ત્યારે આપણે સુમેરુ મણકાની, કારણ કે ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે. ભગવાન કહે છે ને કે હું છું મેરુ પર્વત, તો ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે સુમેરુ મણકો, એટલે આપણે એને ઓળંગતા નથી. નેક્સ્ટ માળા કરી તો માળા ફેરવી દઈએ છીએ, ત્યાંથી બીજી માળાની શરૂઆત કરતા હોય છે. એ હજુ પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. બૃહસ્પતિ કોના ગુરુ છે એ બતાવો. બૃહસ્પતિ ઉદ્ધવજીના. શુક્રાચાર્યનો ને? કોના ગુરુ છે? દેવોના. દેવોના ગુરુ તરીકે બૃહસ્પતિ પ્રખ્યાત છે. અને અસુરોના ગુરુ કોણ છે પછી? શુક્રાચાર્ય. શુક્રાચાર્ય. શુક્રાચાર્ય અસુરોના અને દેવતાના બૃહસ્પતિ. તો ખૂબ જ કોઈ હોશિયાર વ્યક્તિ આપણને જોવામાં આવે તો આપણે પણ કહેતા હોય ને બૃહસ્પતિનો શિષ્ય છે કે શું? તો બૃહસ્પતિ ખૂબ હોશિયાર છે, એટલે કહે છે પુરોહિતોમાં બૃહસ્પતિને, સેનાનાયકોમાં કાર્તિકેય. દેવતા અસુર જ્યારે પણ યુદ્ધ થાય છે ત્યારે દેવતાઓની તરફથી સેનાપતિ કોને બનાવવામાં આવે છે? તો ઉમાસુત જે છે, શિવજીના જે પુત્ર છે. હરે કૃષ્ણ. તો એમને એ વિનંતી કરવામાં આવે છે કે કાર્તિકેયજીને સોંપવામાં આવે છે કમાન, કે તમે હવે સેનાપતિ. જળાશયોમાં હું સમુદ્ર છું. સમુદ્ર છે ભગવાનની વિભૂતિ છે. ભગવાનના ભક્તો જ્યારે સમુદ્રને જોઈને તો એમને કૃષ્ણ યાદ આવે છે કે અરે કેટલો સરસ મજાનો સમુદ્ર છે, મારા કૃષ્ણની આ વિભૂતિ છે. અને ત્યાં તેને ઈચ્છા થાય કે હું હરિનામનું જપ કરું. નહીં તો બીજા લોકોને જે ભૌતિક પ્રવૃત્તિઓમાં લિપ્ત છે, આવા લોકો જ્યારે સમુદ્ર કિનારે જાય, ગોવા જાય તો શું યાદ આવે? એટલી બધી ભૌતિક પ્રવૃત્તિઓ એમને યાદ આવતી હોય છે, પરંતુ ભક્તોને ગોવાના બીચને પણ જોયું તો કૃષ્ણ યાદ આવે છે. હું મહર્ષિમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર છું. ભૃગુ ઋષિની ઘટના તમને બધાને ખ્યાલ છે ને? એક વખત જયારે ભૃગુ ઋષિને કહેવામાં આવ્યું કે બ્રહ્મા વિષ્ણુ મહેશ માંથી કોણ શ્રેષ્ઠ છે જોવા માટે, તો એ જયારે બધાને મળ્યા જુદી જુદી રીતે, અને શિવજીને ક્રોધ આવી ગયો હતો, બ્રહ્માજીને ક્રોધ આવી ગયો, અને વિષ્ણુજીને મળ્યા ત્યારે કેવી રીતે જોરથી બોલાવ્યું એમને, અને એમના છાતી ઉપર પગ મૂકી સાચી વિચાર. પકડ. અને વિષ્ણુજી શું કરે છે કે એમના ચરણને પખાડે છે, કરે અરે તમારા ચરણ કેટલા કોમળ છે, મારું હૃદય તો કેટલો કઠણ છે, આ કૌસ્તુભ મણિ છે મારા હૃદયમાં, એ તમને લાગ્યું તો નહીં? એવું વિષ્ણુજી ત્યારે કહે છે. આ પ્રસંગ જ્યારે થાય છે, ભૃગુ ઋષિ છે. વાણીમાં દિવ્ય ઓમકાર. પહેલા પણ 8મા અધ્યાયમાં કીધું હતું પ્રણવ સર્વવેદી છે. પ્રણવ એટલે ઓમકાર. અહીંયા પણ કહે છે સર્વ યજ્ઞમાં, અહીંયા હાઇલાઇટ કરી દીધું છે. શું છે વાંચો ચલો રેડ કલરના હાઇલાઇટમાં. યજ્ઞાનામ જપ યજ્ઞ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. યજ્ઞાનામ જપ જપ યજ્ઞોસ્મિ. યજ્ઞોસ્મિ. આપણે કહ્યું કે ભગવદ ગીતામાં ક્યાં એનું વર્ણન છે? કૃષ્ણ પોતે કહી રહ્યા છે 10.25 કે યજ્ઞમાં હું શું છું? તો પવિત્ર નામોનું જપ છું. ભગવદ ગીતાનો રેફરન્સ અહીંયા મળી છે. સર્વ સ્થાવરોમાં હિમાલય. આપણે વાત કરી એક સીધા પર્વતમાં મેરુ, અને આમ વિસ્તાર પામેલા પર્વતોમાં કૃષ્ણ કહે છે કે હિમાલય છે એ મારી વિશેષ શક્તિ છે, મારી વિભૂતિ છે. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું. અશ્વત્થનું વૃક્ષ 15મા અધ્યાયમાં પણ જેની ચર્ચા કરવામાં આવી છે. કેવું છે આ વૃક્ષ? બધાને એ શરણ આપે છે. બીજા પણ ઘણા નાના નાના વૃક્ષો, લતાઓ એની શરણમાં રહે છે. તો કૃષ્ણ પણ એવા છે, બધાના આશ્રયદાતા છે. તો કૃષ્ણ વિશે મારી વિભૂતિ છે. દેવર્ષિઓમાં નારદ છું, ગંધર્વોમાં ચિત્રરથો, અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. કપિલ મુનિ જે દેવહૂતિજીના જે પુત્ર છે, એ જ્ઞાન આપે છે ને પોતાના માતાને, એ કપિલ મુનિ. અશ્વમાં મને ઉચ્ચ શ્રવજા, કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો. તો સમુદ્ર મંથનમાં તમને બધાને ખ્યાલ છે, પહેલા તો વિષ આવ્યું, પછી બધી અલગ અલગ પ્રાણી ને બધા આવ્યા, અને છેલ્લે પછી અમૃતનો કલશ આવ્યો હતો. એમાંથી એક ઉચ્ચ શ્રવા ઘોડો પણ આવ્યો હતો, જે આઈ થિંક અસુરોને મળ્યું હતું. ઉચ્ચ શ્રવા ઘોડો. અને ગજરામાં હું ઐરાવત છું. ઐરાવત કોની પાસે છે? ઐરાવત કોને આપવામાં આવેલું? ઇન્દ્ર પાસે. ઇન્દ્ર ઇન્દ્ર પાસે. તો ઇન્દ્ર પાસેથી એક અપરાધ થઈ ગયું હતું ભગવાનનું. કઈ લીલા છે એ? શ્રીમદ ભાગવતમ ની બોલો. કઈ લીલા છે? ઇન્દ્રે જયારે અપરાધ કરેલું ગોવર્ધન લીલા. ગોવર્ધન લીલા. તો ઇન્દ્ર પાસેથી જયારે હરે કૃષ્ણ
અપરાધ થયું હતું તો એ સમય કેટલી વાર છે પૂછી રહ્યા છે જાનવીજી. ઓકે, આ બસ વિભૂતિઓ છે, જોઈએ આપણે કેટલી ફટાફટ કવર કરી શકાય. ટાર્ગેટ તો છે 5 મિનિટમાં પૂરો કરીએ, જોઈએ હવે. તો તમને બધાને છે ટાઈમ કે મોડું થાય છે? પૂરો કરીએ ક્લાસ. ના ના માતાજી કેરી ઓન. કરો કરો માતાજી. કરીએ, ટાઈમ વાંધો છે. નહીં. કન્ટિન્યુ નહીં. રાખો માતાજી, કાંઈ વાંધો નહીં. ટાઈમ નો કોઈ વાંધો ખૂબ મજા આવે છે. શિલા પ્રભુપાદ કી જય. તો તમારા જેવા શ્રોતાઓ હોય તો મને પણ મજા આવે છે ભગવદ ગીતાની ચર્ચા કરવામાં. તો ઐરાવતની વાત આપણે કરી રહ્યા છીએ. ઇન્દ્રનું જે વાહન છે ઐરાવત, તો ઇન્દ્ર પાસેથી અપરાધ થઈ ગયો કે એવી તો વર્ષા વરસાવી વ્રજભૂમિ ઉપર, કારણ કે ભગવાને ઇન્દ્રની યજ્ઞ છોડીને ગોવર્ધનની પૂજા જયારે કરાવડાવી હતી એ સમય મુશળાધાર પ્રલય જેવી વર્ષા ઇન્દ્રે વરસાવી હતી. એ સમયે ભગવાને ગિરિરાજ ગોવર્ધન ઉપાડીને બધા બ્રજવાસીઓની રક્ષા કરી. અને પછી જયારે 7 દિવસ વીતી ગયા અને ઇન્દ્રને જયારે ખબર પડી કે મારાથી તો હવે ખૂબ મોટો અપરાધ થઈ ગયો છે, તો એ સમયે એ પછી ભગવાનને પ્રસન્ન કરવા માટે ઐરાવત જે હતું એમની પાસેથી ભગવાનનો અભિષેક કરાવડાવ્યું હતું એમણે, ઇન્દ્રે. તો જયારે અભિષેક કરાવડાવ્યું તો ત્યારે એક કુંડ બની ગયું છે. કુંડનું નામ શું છે? વૃંદાવનમાં અત્યારે પણ આપણને એના દર્શન થાય છે. કયું કુંડ છે આ? ગોવિંદ કુંડ. ગોવિંદ. તમારા ઘણા લોકોએ દર્શન કર્યા હશે. એ ગોવિંદ કુંડ ત્યારે બન્યું હતું. અને મનુષ્યમાં હું રાજા છું. તો રાજા જે છે, રાજાનું એક પોતાનું એક અલગ જ ઓરા છે એ હોય છે. રાજા જે કહે એ બધા જ જનમાનસ છે એને ફોલો કરતા હોય છે, એને માનતા હોય છે. તો ભગવાન કહે છે કે મારી વિભૂતિ છે, હું શસ્ત્રોમાં વજ્ર છું. ઇન્દ્ર પાસે છે વજ્ર જે છે એ. તો કઠોરતા માટે આપણે અત્યારે પણ જોઈએ ને કે ખૂબ કઠોર સાથે કોઈને સરખામણી કરવી હોય તો આપણે કહીએ વજ્ર જેવો છે તું, તો એવું આપણે કહીએ કે નહીં? તો ભગવાન કહે છે મારી વિભૂતિ છે. અને ગાયોમાં હું સુરભી છું. તો ઇન્દ્રની જે વાત કરી રહ્યા હતા આપણે કે અપરાધ થયું, તો સૌથી પહેલા તો ડર લાગી રહ્યો હતો ભગવાન સમક્ષ જાઉં કેવી રીતે. તો શું કર્યું? સૌથી પહેલા સુરભી ગાય, એ પણ સમુદ્ર મંથનથી પ્રકટ થયેલી છે, એમને આગળ કરી દેવામાં આવ્યું. કારણ કે ભગવાન કેવા છે? ગો બ્રાહ્મણ હિતાય ચ. ભગવાનને ગાયો અત્યંત પ્રિય છે. ગૌની અને બ્રાહ્મણોની રક્ષા ભગવાન સ્વયં કરતા હોય છે. તો સુરભી ગાયને આગળ કરી દેવામાં આવ્યું. અને પછી જે આપણે ઐરાવતની ઘટના જોઈ છે એ આવે છે. તો પ્રજોત્પત્તિમાંના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું, તથા સર્પોમાં હું વાસુકી છું. વાસુકી નાગને જયારે સમુદ્ર મંથન માટે રસ્સી નું કાર્ય વાસુકી નાગે કર્યું હતું કે નહીં? ભગવાન કહે છે મારી વિભૂતિ છે. અનેક સમુદ્ર મંથનની વાત થઈ જ રહી છે તો જણાવી દઈએ કે સમુદ્ર મંથનની એક ઘટના છે. વિચાર કરો કે કૃષ્ણ કેવા છે. એ જ સમય કૃષ્ણના કેટલાક બધા અલગ અલગ અવતારો એ સમયમાં ઉપસ્થિત છે કે નહીં? જે કૂર્મ અવતાર ભગવાને લીધું, જેના ઉપર મંદરાચલ પર્વતને સ્થાપિત કરવામાં આવ્યું, એ કૃષ્ણનું છે. અને કૃષ્ણને તો ગુદગુદી થઈ રહી હતી જયારે પર્વત આમ હલી રહ્યું હતું ત્યારે. તો કૂર્મ અવતારમાં કૃષ્ણ છે ત્યાં. પછી તો વિષ્ણુ અવતારમાં પણ ત્યાં હાજર છે. અને કેટલા બધા હજી બીજા પણ અવતારોમાં એ જ સમય એ એક જ ઘટના થઈ રહી છે, પરંતુ એ સમય કૃષ્ણ અલગ અલગ અવતારમાં ત્યાં આપણને જોવા મળી છે. એ કોણ કરી શકે? કૃષ્ણ કરી શકે છે, કારણ કે બધા કારણોના કારણે એ પોતે જ છે. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત. પછી મોહિની રૂપમાં પણ પ્રકટ થાય છે અમૃતનું જે છે ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે. તો અનંત જે છે એના એમ કહેવાય છે ને કે એના એક ફેણ ઉપર, એની ટોચ ઉપર આપણી પૃથ્વી છે એ ટકી રહેલી છે. અનંત ફેણ છે એ નાગની, ને એ શું કરે છે? એની ફેણો જ અનંત છે ને અનંત ફેણોથી એ અનંત કાળથી શું કરી રહ્યા છે? તો ભગવાનની કથા કરી રહ્યા છે. અને એક પણ વખત ભગવાનની કથા છે એ પ્રસંગ છે એ રિપીટ થયું નથી. તો આ વાસ્તવમાં આપણી પાસે અહીંયા જે ભાગવતમ છે એમાં તો લિમિટેડ છે કે 12 સ્કંદ છે, 18,000 શ્લોકો છે, પૂરો થઈ ગયો. પરંતુ વાસ્તવમાં તો ખૂબ વિશાળ છે. અહીંયા આપણા માટે આ યુગ પ્રમાણે એ લોક પ્રમાણે આપેલું છે, એ પણ આપણને તો આપણાથી વંચાતું નથી. તો આ ભગવાનની કથાઓ તો એવી છે, અનંત છે. જળચોરમાં હું વરુણદેવ છું. હું દિવંગત પિતૃમાં અર્યમાં છું. અર્યમાં પિતૃલોક અને કહેવાય ને કે યમલોક છે એ બાજુબાજુમાં છે, પડોશી છે. તો જયારે યમલોકમાં ત્યાં યમરાજ હાજર નથી. પૃથ્વી ઉપર જયારે આ એક ઘટના બની હતી ને, ઋષિનું નામ ભૂલાઈ ગયું અત્યારે મારાથી. ઋષિના શ્રાપના કારણે જયારે વિદુરજી બનીને અહીંયા આવ્યા હતા, દાસી પુત્ર, કીધું હતું કે શુદ્ર પરિવાર
તમારો જન્મ થશે. તો વિદુરજીના રૂપમાં જયારે અહીંયા જન્મ થયું, એની પાછળ પણ એકચ્યુઅલી ઘટના તો અલગ હતી કે એમને પોતે ભગવાનના ભક્ત છે, યમરાજ છે એ 12 મહાજનમાંથી એક છે. તો એમને પણ ઈચ્છા હતી કે ભગવાનની લીલામાં હું સહભાગી થાઉં, એટલે વિદુરજીના રૂપમાં અહીંયા આવ્યા હતા. તો હવે યમરાજ નથી તો યમલોક કોણ ચલાવશે? તો અર્યમા જે પિતૃલોકના અધિકારી પુરુષ છે, એટલે પિતૃઓને જે કંઈ અર્પણ કરવામાં આવે એ અર્યમાના મારફત આ પિતૃઓ સુધી પહોંચાડવામાં આવે છે. તો ત્યારે અર્યમા બંને લોકો સંભાળતા હતા, યમલોક પણ પિતૃલોક પણ. નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં મૃત્યુનો દેવ એટલે કે યમરાજ છે. ભગવાનના મહાન ભક્ત છે યમરાજ. આપણે જો ટીવી સિરિયલમાં બતાવવામાં આવે છે યમરાજ એટલે ભેંસા ઉપર બેઠા છે, મોટી મોટી લાલ લાલ આંખો છે, મોટા એવા શિંગડા છે, એવા છે યમરાજ? આવા ભયાવહ છે? ભગવાનના ભક્ત છે. એક સેવા એમણે સ્વીકારી છે. ભગવાનના ભક્તો જે ના હોય, જેમણે પાપી પ્રવૃત્તિમાં પ્રવૃત્ત હોય, એમને દંડ આપવાનો. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. વિચાર કરો, ભક્ત શિરોમણી તરીકે જેને આપણે બધા ઓળખીએ છીએ એવા પ્રહલાદ મહારાજ, જે ભગવાનને પણ આહલાદ આપે છે. પ્રહલાદ લાદ દાઈને રોજ નરસિંહ આરતીમાં બોલતા હોય છે કે નહીં? તો ભક્ત શિરોમણી પ્રહલાદ મહારાજ કી જય. ભગવાન કહે છે કે હું છું દમન કરનારોમાં હું કાળ છું. બધાને આપણે વાત કરી હતી કે એક વખત કૃષ્ણના દર્શન અવશ્ય થાય છે કાળ રૂપમાં. પશુઓમાં હું સિંહ છું. સિંહ ભગવાનની વિભૂતિ છે. તો સિંહ હોય છે ખૂબ ક્રૂર, પરંતુ તો પણ એક કહેવાય ને કે બહાદુરી માટે આપણને કોઈને પણ સરખાવવું તો આપણે શું કહીએ, અથવા આપણે પોતાના બાળકોને શું કહીને બોલાવતા હોય છે? તું તો મારો સિંહ પુત્ર છે, એવું કહી શકે નહીં. તો સિંહ સાથે સરખાવવામાં આવે છે. પક્ષીઓમાં હું ગરુડ છું. ગરુડ બધાને ખ્યાલ છે કે ગરુડ પક્ષીની જે ઉડાન છે એ કેવી હોય છે. બધા પક્ષીઓ જે ઊંચાઈ સુધી પહોંચી ન શકાય એ ઊંચાઈ સુધી ગરુડ પક્ષી છે એ પહોંચે છે. પવિત્ર કરનારાઓમાં હું વાયુ છું. વાયુ પવિત્ર કરે છે એટલા માટે પ્રાણાયામ 6ઠા અધ્યાયમાં જે ચર્ચા કરી હતી કે શું કામ પ્રાણાયામ માત્ર કરવાથી આપણે જે કંઈ પણ રોગો છે એ દૂર થઈ જાય છે? કારણ કે આપણે એ સમય જયારે આપણે ઊંડો શ્વાસ લેતા હોય છે, ડીપ, તો ડીપ આપણે બ્રીધિંગ કરીએ ને ત્યારે એ શ્વાસ આપણે વધારે ઓક્સિજન લઈ રહ્યા છે અને એ પવિત્ર કરે છે, અંદરથી બધા રોગોને હટાવી દે છે. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. માછલીઓમાં મગર છું. મગરની પકડ કેટલી હોય છે, કેટલી ડેન્જર. આપણે ગઈકાલે પણ ચર્ચા કરી હતી જે ગજેન્દ્રજી અને મગરની. તો મગરની પકડ એકવાર પકડી લીધું ને તો આપણે ભાગવતમાં વર્ણન આવે છે કે આ ગજેન્દ્ર અને જે મગરનું જે યુદ્ધ હતું એ 1000 વર્ષ. ઘણી વાર આપણને થાય આવું કઈ થતું હોય તો શક્ય છે. આ વેદવ્યાસજી ત્રિકાલદર્શી હતા. જે ઘટનાઓ ભાગવતમાં જે પ્રસંગો છે એ એવું નહીં કે આજ લોકના છે, એ બીજા લોકના પણ છે, બીજા સમયના પણ છે. ચતુર્યુગ આપણે છે ને વારંવાર આવતો હોય છે, એ બીજા લોકની ઘટના છે. તો થઈ શકે છે. અને પકડ એવી છે કે કરંટ, વીજળીનો તાર પણ આવી ગયો તો પણ એ છોડેથી એકવાર પકડી લીધું તો એટલે કે છે મગર. વહેતી નદીઓમાં હું જ ગંગા છું. હે અર્જુન, સમગ્ર સર્જનોના આદિ મધ્ય તથા અંત હું છું. સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મ વિદ્યા છું. આપણે જોયું ને કે આધ્યાત્મ આપણો સ્વભાવ છે, એટલે આધ્યાત્મનું જ્ઞાન જ્યાં સુધી ન લઈએ આપણે ત્યાં સુધી આપણને એક સંતોષ થતો નથી. આધ્યાત્મ વિદ્યા જે અલ્ટિમેટ નોલેજ છે એ ભગવાન કે છે હું છું. તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. અક્ષરોમાં હું અકાર છું. ભગવાન કે છે અ વગર આપણે જોઈએ તો કોઈ પણ અક્ષર બનતું નથી, અધૂરું છે. તો એ અ જ કહે છે કે હું છું, અકાર. સમાસોમાં દ્વંદ્વ સમાસ છું. સમાસમાં ગ્રામરનો જે ટીચર હશે, ગ્રામરનો નોલેજ હશે એમને વધારે ખ્યાલ હશે. સમાસમાં અલગ અલગ પ્રકાર છે. એમાંથી એક સમાસ એવું હોય કે પહેલા શબ્દોનું મહત્વ બીજા શબ્દ કરતા વધારે હોય, એવા અલગ અલગ ટાઈપના હોય છે. એમાંથી દ્વંદ્વ સમાસ કહે છે. દ્વંદ્વ સમાસ એવું છે કે બંને શબ્દોના અર્થ સમાન થાય. જેમ કે સીતારામ, કૃષ્ણ અર્જુન, આવા જે શબ્દો જ્યાં બંનેનું મહત્વ ઇક્વલ બતાવવામાં આવે છે, શિવ શક્તિ, તો એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. શાશ્વત કાળ પણ હું છું અને સ્રષ્ટાઓમાં હું જ બ્રહ્મા છું. બ્રહ્માજી પોતે કૃષ્ણથી આવી રહ્યા છે. હું સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનાર પણ છું. પ્રલયની પાછળ ફરીથી જયારે સર્જન થાય છે એ પણ કરનાર હું છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. સ્ત્રીઓમાં એક ખૂબ સારું ગુણ હોય કે ક્ષમા જલ્દીથી કરી દે છે. અને વાણી, સ્ત્રીની કોઈ વાણી મધુર લાગે તો કોણ યાદ આવવા જોઈએ આપણને? કૃષ્ણ છે એ યાદ આવવા જોઈએ કે કૃષ્ણની વિભૂતિ છે.
બુદ્ધિશાળી કોઈ આપણને જોવામાં આવે તો કોણ યાદ આવે? કૃષ્ણ યાદ આવે છે. આટલી બધી વિભૂતિનું વર્ણન જ એટલે કરે છે કૃષ્ણ કે આપણે કૃષ્ણને યાદ કરીએ. કોઈ આમાંથી કોઈ ગુણ આપણે જોઈ લીધું ને તો આપણે કોણ યાદ આવવું જોઈએ? કૃષ્ણ યાદ આવવો જોઈએ. સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું. આપણે જો સામવેદમાં સ્તુતિઓ છે ને એમાં પણ બૃહદ સામમાં મોટી મોટી સ્તુતિઓ છે ભગવાનની. તો સર્વ છંદોમાં હું ગાયત્રી છું. તો ગાયત્રી 3 વખત જેને ગાવામાં આવે છે એ છે ગાયત્રી. તો કહે છે કે હું છું. મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. માર્ગશીર્ષ મહિનાને માધવ માસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ઋતુઓમાં વસંત ઋતુ અત્યારે ચાલી રહી છે. વસંત ઋતુ છે ને, વસંત પાંચમ ગઈ થોડાક દિવસ પહેલા જ. વસંત ઋતુ ચાલી રહી છે. વસંત ઋતુમાં શું થાય છે એ જણાવો. પ્રકૃતિના ઉપલ્લિત થાય. યસ, ખૂબ સરસ. બધી જગ્યાએ આપણે જોઈએ તો આપણે નવ પાલવ છે એ બધી જગ્યાએ ફૂટેલા જોવામાં આવે છે. ખૂબ કલરફુલ, વાઇબ્રન્ટ એવું. ન વધારે ઠંડી છે ન વધારે ગરમી છે. આવી વસંત ઋતુને ઋતુનો રાજા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા તો વર્ષમાં એક જ વાર આવે વસંત ઋતુ, પરંતુ ભગવાનના ધામમાં સતત આ ઋતુ જ હોય છે. હું છળ કપટ કરનારાઓમાં દ્યુત છું. દ્યુતમ છલ યસ્તા મસી. તો જો કોઈને લાગે, જે શકુની મામા છે, તો એને લાગે કે હું ખૂબ છળ કપટ કરી રહ્યો છું, તો એક મિનિટ એ ભારો યાદ કરો. કૃષ્ણ કહે છે કે એમાં પણ તમે જો છળ કપટ કરી શકો ને તો હું તમારો પિતા છું. પિતા છું, પિતામાં છું કીધું હતું ને પહેલાના શ્લોકમાં. તો કૃષ્ણ કહે છે કે મારી સમક્ષ તમારું છળ ચાલી શકશે નહીં. જયદ્રથ ની ઘટના આવે છે કે નહીં? જયદ્રથ હતું જ્યારે અર્જુનજીનો પ્રણ હતું કે સૂર્યાસ્ત સુધી જો ન મારી શક્યો જયદ્રથને તો હું પોતે આત્મદાહ કરી લઈશ. તો કૌરવોએ ખૂબ પ્લાનિંગ કરી, પરંતુ કૃષ્ણએ શું કર્યું? એ સૂર્યને છુપાવી દીધો. અને જેમ એ પ્રકટ થયો જયદ્રથ, તરત જ વાદળા હટાવી દીધા. સૂર્ય છે હજી, તો અર્જુનજીએ મારી દીધું જયદ્રથને. તો કોઈને એવું થાય કે કૃષ્ણ સમક્ષ હું મારું છળ કરી લઉં તો ચાલે. યાદ રાખવાનું, આપણા બધાના એ પિતા છે છળ કરવામાં પણ. અને તેજસ્વીઓમાં હું તેજ છું. કોઈ વ્યક્તિઓ એવા હોય છે જેમનું તેજ જોઈને જ આપણને આકર્ષણ થઈ જાય છે. એટલે પ્રભુપાદજી જયારે વિદેશમાં હતા ને, તો પ્રસંગ આવે છે અભયચરણ સિરીઝમાં આપણને જોવા મળે છે કે લોકો એમને જોતા એક ઓરા, આપણે કહીએ ને કે એક ઓરા હોય કોઈ વ્યક્તિનો, એટલો પ્રકાશ એને દેખાય છે શ્રીલા પ્રભુપાદજીનો. તો એવા અત્યારે પણ એવા ઘણા મહાત્માઓ છે કે જેમના તેજને, આપણે પ્રેમાનંદજી મહારાજની વાત કરી, તો એવા એમના તેજને જોઈને જ એક આકર્ષણ આપણને થઈ જાય કે કેટલું તેજ છે. તો કૃષ્ણ આપણને ઓટોમેટિક યાદ આવી જાય છે કે ભગવાનની સાધના કરે છે ને એટલે ભગવાન એમને આવું તેજ આપે છે. તો કૃષ્ણ તેજસ્વીઓને જોઈએ ત્યારે પણ આપણને યાદ કોણ આવે? કૃષ્ણ યાદ આવે. વિજય છું, સાહસ છું તથા બળવાનોનો બળ પણ છું. કોઈને લાગે કે હું ખૂબ તાકતવર છું, બલવાન છું, કૃષ્ણ કહે છે કે મારી વિભૂતિ છે. હું વૃષ્ટિવંશોમાં વાસુદેવ તથા પાંડવોમાં અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય છું. આપણે જોયું કે શુક્રાચાર્ય છે દૈત્ય ગુરુ હતા, પરંતુ એક ક્વોલિટી એમની પાસે હતી, કઈ? ભગવાનને ઓળખવાની. વામન અવતારમાં જયારે આવ્યા હતા ભગવાન, તો ઓળખી લીધું હતું કે આ બીજો કોઈ નહીં, આ તો વિષ્ણુ જ છે. કૃષ્ણ કહે છે કે હું છું. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં હું નૈતિકતા છું. રહસ્યોમાં મૌન છું. ઘણા લોકોને થાય કે હું મૌન રહી શકું, કોઈને કઈ વાત હું જણાવું નહીં. તો કૃષ્ણ કહે છે કે મારી વિભૂતિ છે, મારી શક્તિ છે, જેના કારણે જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. વળી હે અર્જુન, સર્વ અસ્તિત્વનું જનક બીજ હું છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. તો બધી જ વાત અહીંયા પૂરી થઈ ગઈ. જે કઈ પણ અસ્તિત્વમાં છે કૃષ્ણ કહે છે કે એનું કારણ જ હું છું. બધી વિભૂતિઓના અહીંયા આ પિક્ચરમાં દર્શન થઈ ગયા છે. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. માત્ર એક આપણે કહીએ ને કે સ્પાર્ક, એક સ્પાર્ક કોને કહેવાય કે એક ચિંગારી, હિન્દીમાં ચિંગારી કહે છે જેને. તો એક ચિંગારી હોય છે, એનું પ્રકાશ કેટલું છે? મિનિમમ હોય છે ને. તો બસ આટલી બધી વિભૂતિઓ કીધી છે, પરંતુ આ માત્ર કેવી છે? તો સંકેત જેવી, એટલે કે એક સ્પાર્ક જેવી જ છે. હજી તો અનંત છે ભગવાનની વિભૂતિઓ, પરંતુ અહીંયા તો એક ઝાંખી આપી છે સમજવા માટે. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, કોઈનામાં કઈ પણ ઐશ્વર્ય જોઈને પ્રભાવિત થઈ જાય ને આપણે, ધન હોય કે આપણે જોયું ને ઘણા બધા શક્તિ છે, ધન છે, ત્યાગ છે, જ્ઞાન છે, જે કે પણ ઐશ્વર્ય જોઈને મોહિત થઈ જઈએ તરત જ, તો કૃષ્ણ યાદ આવવા જોઈએ કે ના, મારા કૃષ્ણની શક્તિ છે જેના કારણે એને આ મળ્યું છે. સૌંદર્ય, ભગવાનના ભક્તો કેવા છે? કોઈ
સુંદર વ્યક્તિને પણ જોઈએ ને તો એમને કૃષ્ણ યાદ આવે છે કે અરે વાહ, કોઈ સુંદર પુરુષને જોઈએ તો અરે આ તો ભગવાનનો મિત્ર હોવો જોઈએ, ભગવાનના ધામથી જ આવેલો છે, કોઈ ગોપ હોવો જોઈએ. કોઈ સુંદર સ્ત્રીને જોઈએ તો અરે આ તો ભગવાનની સખી જ હોવી જોઈએ, ભગવાનના ધામથી આવેલી છે. ખૂબ આદરપૂર્વક એવી દૃષ્ટિ એની થવી જોઈએ કે તો જ આ 10મો અધ્યાય છે એ સારી રીતે આપણે ભણ્યા, એ સાર્થક કર્યું એવું ગણાઈ શકાય છે. ક્યારે? જ્યારે સુંદરતા જોઈને, ઐશ્વર્ય જોઈને, તેજ જોઈને, આપણે વાત કરીને મહાત્માઓનું તેજ જોઈને પણ એક આકર્ષણ થઈ જાય. તો એ તેજ જોઈને કોણ યાદ આવે? કૃષ્ણ જો આપણને યાદ આવે તો આ આખું વિભૂતિ યોગ ભણવાનું આપણું સાર્થક ગણાય છે. તો આ બધું શું છે? કૃષ્ણ કહે છે કે સ્ફુલ્લિંગ માત્રથી ઉદ્ભવે છે. તો એક સ્પાર્કથી જ આટલું બધું, કોઈ ખૂબ સુંદર મિસ વર્લ્ડ જેટલી સુંદરતા ધરાવે છે ને, માત્ર આપણે કહીએ કૃષ્ણ કે તો સ્પાર્ક જ છે, બસ એટલું જ સૌંદર્ય હજી તો એને આપ્યું છે. વિચાર કરો તો કૃષ્ણ પોતે કેટલા સુંદર હશે, એ તો આપણે વિચાર નથી કરતા. અહીંયા જો ને કૃષ્ણ કેટલી સુંદરતા છે, કેટલું ઐશ્વર્ય છે, અમે તો એમાં જ ખુશ છીએ આ જ તેજને જોઈને. તો એ વિચાર નથી કરતા કે એ બધા જેણે આ બનાવ્યું છે એ પોતે કેટલા સુંદર હશે. આપણે જોયું ને બીજા અધ્યાયમાં કૃષ્ણનો અર્થ શું થાય છે? સર્વ આકર્ષક. એનો અર્થ જે થાય છે જે સર્વને મોહિત કરી લે. વિચાર કરો, ભગવાનના શ્રી વિગ્રહને જોઈને જ એટલા આપણે મોહિત થઈ જાય છે, તો ભગવાન પોતે કેટલા સુંદર હશે. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. ભગવાનનો એક અંશ છે. કયા વિષ્ણુ છે આ? કારણોદકશાહી વિષ્ણુ અથવા તો મહાવિષ્ણુ. તો એમના એક અંશથી જ સમગ્ર બ્રહ્માંડની રચના થઈ રહી છે. તો આની સાથે આ જે અધ્યાય છે, 10મો અધ્યાય વિભૂતિ યોગ, એ સંપૂર્ણ થાય છે. અને આવતીકાલે આ બધું જ દર્શન છે, એ આજ તો થેરોટિકલ પાર્ટ થયો, આવતીકાલે ડેમોન્સ્ટ્રેશન છે, એ ભગવાન બતાવવાના છે. તો બધાને વિનંતી છે તમે આવતીકાલનું જે સેશન છે એ જોઈન કરવા. અત્યાર સુધી મારી સાથે બની રહેલા છો 10મા અધ્યાય સુધીને અત્યારે 9:30 સુધી ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતા. હરે હરે કૃષ્ણ.